तीर वनचारी हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण स्वागत है તમારું બધાનું હરે કૃષ્ણ સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી આજે આપણે મળી રહ્યા છીએ લેવલ 1 33મી પેજ અને અધ્યાય 13 માની ચર્ચા કરવા માટે તો શરૂઆત કરીશું સ્લાઇડ શેર કરીએ શ્રી શ્રી રાધા ગોવિંદના દર્શન કરીશું અને આપણે શરૂઆત કરીએ આજનું સેશન ઓકે સ્લાઇડ વિઝિબલ છે હરે કૃષ્ણ ભાવનાજી ઓકે થેન્ક યુ પરેશજી થેન્ક યુ ઓકે વેલકમ સ્વાગત છે તમારું બધાનું અર્પિતાજી વેલકમ પરેશજી ભાવનાજી ચિરાગ પાઠકજી સ્વાતિજી હરે કૃષ્ણ હરે કૃષ્ણ શરૂઆત કરીએ શ્રી શ્રી રાધા ગુંજીના ચરણોમાં વંદન કરીએ અને મંગલાચરણથી આપણે શરૂઆત કરીશું ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरुं श्रीयुतापदकमलं श्रीगुरुं वैष्णवांश्च त्रिरूपं साग्रजातं सगुण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगुण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिय वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे जय श्री कृष्णा चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण તમારું બધાનું અધ્યાય 13 માની ચર્ચા કરીએ છીએ અને તમને બધાને આજે મહાશિવરાત્રી ના પાવન પર્વની ખૂબ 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 શુભેચ્છાઓ છે અને દેવોના દેવ મહાદેવ અને વૈષ્ણવોના પરમ વૈષ્ણવ શિર મુકુટ બરાબર મુકુટ મોર સમાન જે છે વૈષ્ણવોના તો એ આપણને બધાને કૃષ્ણ ભક્તિ પ્રદાન કરે છે એવી રીતના નરસિંહ મહેતાને પ્રદાન કરી શુદ્ધ કૃષ્ણ ભક્તિ એવી રીતના આપણને પ્રદાન કરે આપણે એને આજના પાવન દિવસો આપણે પ્રાર્થના કરવી જોઈએ વાત કરીશું આજનો અધ્યાય 13 હવે બીજા બધા અધ્યાય જે આજ સુધી આપણે જોયા એના કરતા જે આજનો અધ્યાય છે થોડો અલગ છે થોડો ટેકનિકલ અધ્યાય છે થોડો સમજવામાં મુશ્કેલ પડે એવો અધ્યાય છે ઘણી વખત 2-3 વખત ભાવાર્થ વાંચીએ તોય ઘણી વાર ઘણાને એક જ રસ્તો છે રિવિઝન કરો વારંવાર લેવલ 1 લેવલ 2 માં અધ્યાય ડિટેલમાં લેવામાં આવે છે બરાબર તો અધ્યાયનું નામ છે આપણે જોયું કે આપણે પહેલો પોર્શન પૂરો કર્યો જે કર્મયોગનો પોર્શન વચ્ચેનો પોર્શન આપણે ફિનિશ કર્યો જે
મારો પ્રભુજી અવાજ આવે તમે છે? મીટ છો. અચ્છા, મારો હવે અવાજ આવે છે? હવે સ્લાઇડ વિઝિબલ છે? હરે કૃષ્ણ. ઓકે, હરે કૃષ્ણ. તો પેલો પોર્શન આપણે જોયો કર્મયોગના અધ્યાયો, અને પછી વચ્ચેનો પોર્શન આપણે જોયો ભક્તિ યોગનો, છેલ્લે જ્ઞાન યોગના અધ્યાય ચાલુ થવાના છે. 13 થી લઈને 18 અધ્યાય છે એ જ્ઞાન યોગના ચેપ્ટર્સ છે. તો અધ્યાયનું નામ છે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ. ક્ષેત્રનો એક સામાન્ય અર્થ થાય ખેતર. તમને બધાને ખબર છે ક્ષેત્ર એટલે ખેતર. હવે એક સામાન્ય પ્રશ્ન છે કે ભાઈ તમારું ખેતર હોય, તમારી જમીન હોય, તો એ ક્યાં છે, કેવડી છે, એની પરિસ્થિતિ શું છે, એની ડાબી બાજુએ કોનું ખેતર છે, જમણી બાજુએ કોનું ખેતર છે, પૂર્વ પશ્ચિમમાં, ઉત્તર દક્ષિણમાં, બરાબર, કોનું કનેક્ટિંગ સરહદો જે છે એ કોની છે, આ બધી માહિતી કોની પાસે હોઈ શકે? તમારા બધા માટે પ્રશ્ન છે. તમારું ખેતર છે, તમારી જમીન છે. મુકેશ શર્માજી, ભાવનાજી, બરાબર, આપણા વડીલો પાસે. આપણા વડીલો પાસે. ઓકે, બોલો બીજું. કોની સરકાર પાસે? પાસે. સરકાર પાસે. સરકાર પાસે. ઓકે, હજી કોઈ કઈ ઉમેરવું છે? બોલો, કોઈ કઈ એડ કરવું હોય તો કરો. થોડું સેટિંગ આમાં કરવું પડે એમ છે, હું કરી લઉં છું. જિગ્નેશ દરબારજી બોલો, કઈક એડ કરો. વિડિયો ક્લિક કરો. આપણી પાસે અને ચીઠી સર્વે રેવન્યુ સ્ટાફ રેવન્યુ કચેરીમાં વિડિયો બે વિડિયો જગ્યાએ કરો. મારો વિડિયાની વાત કરું છું. અહીંયા વાત આવી. હા થઈ ગયું બરોબર. તો બે જગ્યાએથી માહિતી પ્રાપ્ત થાય. એક તો આપણી પાસે પોતાની પાસે, બીજું સિટી સર્વે ઓફિસમાંથી આપણે પ્રાપ્ત થાય. બધી ડાટા જે છે, બરાબર છે ને? તો આટલું સમજાઈ જાય તો આ અધ્યાય સમજવું થોડું સહેલું પડે. ધારો કે મારી જમીન છે, તો મારી જમીનમાં જમણી બાજુ જિગ્નેશ દરબારજીની જમીન છે, ડાબી બાજુ અમરીશ પટેલજીની જમીન હોય, બરાબર. તો આ બધી માહિતી મને તો ખબર હોય, બાકી તમે સિટી સર્વેની ઓફિસમાં જાઓ, ગવર્મેન્ટ જાઓ, ત્યાં પણ તમને આ બધી ડિટેલ પ્રાપ્ત થાય. તો આવી પૂર્વ બંધારણ સહિત આપણે આ ચેપ્ટરની શરૂઆત કરીએ, કે જેમાં આ અધ્યાય જે છે ને 6 વિભાગમાં વહેંચવામાં આવ્યો છે. 6 વિભાગ. એમાં પહેલો જે વિભાગ છે એમાં અર્જુનજી છે પ્રશ્ન પૂછી રહ્યા છે. હવે આમ જોઈ તો 12મા અધ્યાયનો નિષ્કર્ષ આપણે જોયો ભક્તિ, અને ઇવન 12 અધ્યાય સુધી આપણે ભક્તિની ચર્ચા કરી છે. 6થા અધ્યાયના અંતે કર્મયોગ ફિનિશ કરી અને ફરીથી આપણે ભક્તિની ચર્ચા કરી. એ વચ્ચેના બધા અધ્યાય તો ભક્તિના જ હતા, બરાબર. તો હવે ભક્તિનો જે સાર છે, કેવી રીતના ભક્તિ કરવી, ભગવાનનું વિરાટ સ્વરૂપ, ભગવાન કોણ છે, આ બધું આપણે જાણી લીધું. હવે છેલ્લે જ્ઞાનયોગ રજૂ કરવાની શું જરૂર પડે છે? બોલો, આ તમારા માટે પ્રશ્ન છે. આ બાકીના જે અધ્યાય આગળના આવવાના છે એ જ્ઞાન યોગ છે. ગુણત્રય વિભાગ યોગ આવશે, બરાબર. પછી પુરુષોત્તમ યોગ આવશે, દેવી ગુણ આસુરી ગુણ આવશે, શ્રદ્ધાત્રય વિભાગ યોગ આવશે, અને છેલ્લે યોગની પૂર્ણતા મતલબ ત્યાગને પૂર્ણતા આવશે, મોક્ષ સંન્યાસ યોગ આવશે. તો શું છે ભાઈ આનું કારણ છેલ્લે જ્ઞાન આપવા માટે? કોઈ કહેશે? અર્પિતાજી કર્યો છે, બોલો અર્પિતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, બોલો. પ્રભુજી, આપણે 6 અધ્યાય છે કર્મયોગ અને પછીના 6 અધ્યાય છે તે ભક્તિ યોગ. તો આપણે કર્મયોગ અને ભક્તિ યોગ છે, બરાબર, એ આપણને બીજા દ્વારા તો મળે, પણ આપણને જ્ઞાન નહીં હોય તો પછી ભક્તિ અને કર્મ કઈ રીતે કરવા એ ખબર જ નહીં પડે ને. હા, ખૂબ સરસ છે, ખૂબ સરસ. તો આમ તો જો કે જ્ઞાન યોગ જે છે કે કર્મયોગ છે, એ બધાને આપણે ભક્તિ સાથે કનેક્ટ કરીને કરીએ તો બધા જ ભક્તિ યોગના અધ્યાય છે. એક એક શ્લોક છે ભક્તિ યોગનો શ્લોક છે, આમ જોવા જઈએ તો ભગવદ ગીતાની અંદર, બરાબર. તો કઈ રીતના આપણે જ્ઞાનનો ઉપયોગ છે એ માયાથી અળગા રહેવા માટે, માયાથી દૂર રહેવા માટે. જો આપણે 14મો અધ્યાય ભણીશું તો આપણે ખબર પડશે કે સત્વ, રજ અને તમ 3 પ્રકારના ગુણો છે ને આપણે કયા ગુણમાં સ્થિત થવાનું છે. 16મો અધ્યાય ભણીશું તો આપણે ખબર પડશે કે દેવી અને આસુરી ગુણો કયા કયા છે, આપણામાં કયા ગુણો છે અને કયા ગુણો આપણે ડેવલપ કરવા જોઈએ. જ્યાં સુધી આપણને આ જ્ઞાન નથી, તો અર્પિતાએ કીધું એમ, અર્પિતા માતાજીએ કહ્યું એમ કે કઈ રીતના ભક્તિમાં આપણે આગળ વધીશું, બરાબર.
એ રીતના, કારણ કે જ્ઞાન ખૂબ જરૂરી છે. હું કયા ગુણમાં છું, સત્વ ગુણમાં છું, રજો ગુણમાં છું, તમો ગુણમાં છું, દેવી ગુણમાં સ્થિત છું, આસુરી ગુણમાં સ્થિત છું. એટલા માટે જ્ઞાન યોગના અધ્યાય જે છેલ્લે આપે છે કે જ્ઞાનનો ઉપયોગ કરી અને આપણે ભગવત પ્રાપ્તિ કરી શકાય, એટલે એ પણ ભક્તિ છે. શરૂઆત કરીશું પહેલા અને બીજા શ્લોકથી. એમાં અર્જુનજી છે પ્રશ્ન પૂછે છે, જેમાં આપણે 8મા અધ્યાયની શરૂઆતમાં જોયું હતું ને, અર્જુનજી ધડાધડ પ્રશ્ન પૂછે છે. એમાં અહીંયા પણ પૂછે છે કે પ્રકૃતિ એટલે શું ભગવાન, પુરુષ એટલે શું, બરાબર, ક્ષેત્ર એટલે શું, ક્ષેત્રજ્ઞ એટલે શું, મારે જાણવું છે, બરાબર. જ્ઞાન એટલે શું અને જ્ઞેય વિશે હું જાણવા ઈચ્છું છું. જ્ઞાન એટલે શું અને જ્ઞેય એટલે કે જ્ઞાનનો જે હેતુ, જાણીને અલ્ટિમેટલી એનો ઉદ્દેશ્ય શું છે, મારે જાણવું છે ભગવાન, બરાબર. તો આ રીતના અર્જુનજી છે એ પ્રશ્ન પૂછે છે, ઉપરા ઉપરી પ્રશ્ન પૂછે છે, અને ભગવાન છે જવાબ આપે છે, સ્ટ્રેટ ફોરવર્ડ આન્સર, બરાબર. તો ભગવાન શું કહે છે? પૂર્ણ પુરુષોત્તમ બોલે, હે કુંતી પુત્ર, આ શરીર છે ને ક્ષેત્ર કહેવાય. ક્ષેત્ર એટલે શરીર, અને આ શરીરને જાણનારો જે છે એને કહેવાય ક્ષેત્રજ્ઞ, બરાબર. પ્રકૃતિ પુરુષ, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ, અને જ્ઞાન અને જ્ઞેય. 6 પ્રશ્ન છે ટોટલ અર્જુનજી, બરાબર. હવે આપણે જયારે પહેલા દિવસે આપણે સેશન લીધું ત્યારે મેં તમને વાત કરી હતી કે ભગવદ ગીતાની અંદરના મુખ્ય 5 વિષયો આપણે ચર્ચા કરીશું. 5 વિષયો. કયા 5 વિષયો હતા એ કોણ કહેશે? કયા 5 વિષયો જે છે ભગવદ ગીતાના મુખ્ય? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો બોલો લલિત કુમાર. ભગવાન, જીવ, પ્રકૃતિ, કાળ અને કર્મ. ભગવાન, જીવ, પ્રકૃતિ, કાળ અને કર્મ. કાળ આપણે જોયો, કર્મયોગના તો અધ્યાય જ 2 છે એ પણ જોયા. ભગવાન વિશે તો આપણે પહેલા અધ્યાયથી 8 સુધી ભણતા આવીએ છીએ, જોતા આવીએ છીએ, બરાબર. અને હવે જે આવે છે પ્રકૃતિ વિશે જાણે, જીવ વિશે આપણે બીજા અધ્યાયમાં જોયું, આત્મા વિશે. અને એક જે પોઈન્ટ બાકી રહે છે પ્રકૃતિ, એ આ અધ્યાયમાં જાણીશું. જો આપણે બધા પણ પ્રકૃતિની અંતર્ગત આવીએ છીએ, બરાબર. આપણને એમ થાય કે પ્રકૃતિ એટલે આજુબાજુમાં જે નેચરલ એન્વાયરમેન્ટ છે એ જ પ્રકૃતિ, નહીં. આપણે પણ એનો જ હિસ્સો છે, કારણ કે આપણું શરીર છે પંચમહાભૂતમાંથી બનેલું છે, એટલે આપણું જે શરીર છે પ્રકૃતિનો હિસ્સો છે, બરાબર છે. એટલે જાણીશું આજે પ્રકૃતિ. તો ભગવાન અહીંયા જે પૂછે છે, અર્જુનજી પૂછે પ્રકૃતિ એટલે શું, તો કે ભૌતિક પ્રકૃતિ. આ ભૌતિક પ્રકૃતિ એટલે પંચમહાભૂતમાંથી બનેલી બધી જ વસ્તુઓ આવી ગયા. આપણું શરીર આવી ગયું, બહાર જે કઈ દેખાય છે બધું આવી ગયું. પુરુષ એટલે કોણ અર્જુન પૂછે છે, તો કે આ પ્રકૃતિને જે ભોગવનાર હોય એ પુરુષ છે, બરાબર. ભોક્તારમ યજ્ઞ તપસ્યા આવે છે ને 5મા અધ્યાયના, કે ભોક્તા કોણ છે, તો કે અલ્ટિમેટ કૃષ્ણ છે. ભોગવનાર કોણ છે? કૃષ્ણ છે. એન્જોયર કોણ છે? કૃષ્ણ છે. ક્ષેત્ર એટલે શું, તો કે ક્ષેત્ર એટલે કે આ શરીર છે. ક્ષેત્રજ્ઞ એટલે કે આ શરીરને જાણનારા. તો હમણાં આપણે વાત કરી હતી કે મારું ખેતર છે તો 2 જગ્યાએથી ડિટેલ પ્રાપ્ત થાય. એક તો એ ડિટેલ મારી પાસે છે, કારણ કે ખેતર મારું છે, મને ખબર છે, બરાબર. કેવડું છે, કેટલા વારનું છે, કે કેટલા એકરનું છે, ડાબી જમણી બાજુ શું છે. અને બીજું સિટી સર્વેની ઓફિસમાં. તો એ જ રીતના આ જે ક્ષેત્ર જે છે શરીર, એ મારું છે, મને ખબર છે. આ શરીર વિશે મને થોડીક બેઝિક માહિતી છે, બરાબર. સંપૂર્ણપણે આ શરીરનો હું પણ જ્ઞાતા નથી, કારણ કે આપણે જમી લઈએ અંદર કઈ રીતના પચે છે, કઈ રીતના લોહી બને છે, કઈ રીતના માંસ બને, હાડકા બને, મને ખ્યાલ નથી. પણ આ મને બેઝિક ખ્યાલ છે, બરાબર. મારું જે શરીરનો બાહ્ય દેખાવ વિશે મને ખ્યાલ છે. મારા શરીરમાં કોઈ બીમારી હોય તો એ મને બધું ખ્યાલ છે, બરાબર. તો હું થોડો જાણકાર છું, પણ અલ્ટિમેટ જે જાણકાર જે છે ને મારા શરીરના, મારા આત્માના, એ પરમાત્મા છે, બરાબર. એટલે આ લોકલ ક્ષેત્રજ્ઞ અને યુનિવર્સલ ક્ષેત્રજ્ઞ, આવા 2 ક્ષેત્રજ્ઞ થયા. ક્ષેત્રજ્ઞ એટલે નોવર, જાણનાર. તો એક તો લોકલ જાણનાર એટલે હું પોતે છું, કે જે મારી વિશે જાણી રહ્યો છું, હું ખાલી મારા વિશે જાણું છું. પણ એક યુનિવર્સલ નોવર પણ છે, યુનિવર્સલ ક્ષેત્રજ્ઞ છે, કે જે મારા વિશે પણ જાણે છે ને તમારા બધા વિશે જાણે છે. મારા મનમાં શું ચાલે છે હું જ જાણું છું, પણ એ યુનિવર્સલ જે ક્ષેત્રજ્ઞ છે ને, જે પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ બેઠા છે. કયા વિષ્ણુના એ સ્વરૂપ છે આપણા હૃદયમાં બિરાજમાન? 3 વિષ્ણુ છે, પુરુષ અવતારો ભગવાનના. એમાંથી કયો પુરુષ અવતાર આપણા હૃદયમાં બેઠા છે? શિરોદક્ષાય વિષ્ણુ, બરાબર ને? અર્પિતાજી એક જવાબ છે ને કે કઈ તમારે એડિટિંગ કરવું છે, એડ કરવું ના છે? એ જ છે પ્રભુ. શિરોદક્ષાય વિષ્ણુ, હા શિરોદક્ષ. બરાબર.
તમે 3 વિષ્ણુનું નામ બોલી જાવ. ચલો, હેન્ડ રેસ કર્યો છે તો અર્પિતાજી. હા, મહાવિષ્ણુ એટલે કે કારણોદક્ષાય વિષ્ણુ, પછીના છે તે બ્રહ્માંડમાં જે ઓલા ગર્ભદક્ષાય વિષ્ણુ, અને પછી શિરોદક્ષાય વિષ્ણુ. શિરોદક્ષાય વિષ્ણુ. ખૂબ સરસ માતાજી. આ 3 વિષ્ણુ વિશે જાણી જાય તો ફરીથી જન્મ નથી થતો એવું શાસ્ત્ર કહે છે. બરાબર, જાણવું જોઈએ આપણે બધાએ. તો આપણે વાત કરતા હતા યુનિવર્સલ ક્ષેત્રજ્ઞ, જે પરમાત્મા સ્વરૂપે આપણા હૃદયમાં બેઠા છે કૃષ્ણ, એ મારા મનમાં શું ચાલે છે જાણે છે, તમારા બધાના મનમાં શું ચાલે છે એ પણ જાણે છે. એટલે એને કહેવાય યુનિવર્સલ નોલેજ. અને જ્ઞાન, હકીકતે જ્ઞાન કોને કહેવાય? આપણને એમ થાય કે હું આ જાણી લઉં, તે જાણી લઉં, એને જ્ઞાન કહેવાય? ભગવાન કે નહીં, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ જાણી લેવું, આત્મા અને પરમાત્માને ઓળખી લેવા, બસ આ જ્ઞાન છે. અચ્છા, જ્ઞાનનો ધ્યેય શું છે ભગવાન? બધું જ્ઞાન પ્રાપ્ત કરીશું, વેદો ઉપનિષદો પુરાણો વાંચી લઈએ, અલ્ટિમેટ ગોલ શું છે? તો કે કૃષ્ણ પરમાત્મા જે હૃદયમાં બેઠા છે ભગવાન, એને ઓળખવા. બરાબર, એનું જે લોકલાય સ્વરૂપ છે પરમાત્મા સ્વરૂપ, એ ઓરિજિનલ જે સ્વરૂપ છે એ ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ, અને એના શરીરમાંથી નીકળતું જે તેજ એ બ્રહ્મ. બરાબર, આ જે છે જ્ઞાન છે. હવે આત્મા અને પરમાત્મા બંને ક્ષેત્રજ્ઞ શરીરના જાણકાર હોય તો આત્મા અને ભગવાન વચ્ચેનો શું તફાવત છે? તો આપણે વાત કરી ને કે ભગવાન છે યુનિવર્સલ નોવર છે અને આપણે બધા લોકલ નોવર છીએ. આપણા અને ભગવાનમાં ફરક છે. આપણું જે શરીર છે એનાથી આત્મા છે જુદી છે ને. શરીર ને આત્મા બે, આત્મા નીકળી જાય તો શરીર આઈના રહે. બરાબર છે, પણ ભગવાનના શરીર અને આત્મામાં, પરમાત્મામાં તફાવત નથી. ભગવાન કહે છે ને કે ભાઈ હું જ પરમાત્મા છું, મારું શરીર છે દિવ્ય છે. આપણે 7મા અધ્યાયમાં ભણી ગયા છીએ. બરાબર, તો બોલો, 2 પ્રકારના શરીર તમને બધાને ખબર હશે ને, શેના બનેલા છે તમારે કહેવાનું છે? સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીર. શરીર અને સૂક્ષ્મ શરીર શેના બનેલા છે? પંચમહાભૂત અને મન, બુદ્ધિ, અભિમાન. પંચમહાભૂતનું બનેલું શરીરને શું કહેવાય? સ્થૂળ શરીર. સ્થૂળ શરીર. અને મન, બુદ્ધિ અને ત્રીજું શું કહ્યું? અહંકાર. અહંકાર. એનું બનેલું શરીરને શું કહેવાય? સૂક્ષ્મ શરીર. સૂક્ષ્મ શરીર. બરાબર. હવે જળ બોડી એટલે કે જળ શરીર એને હાર્ડવેર કહેવાય, અને જે સૂક્ષ્મ શરીર જે છે એને સોફ્ટવેર કહેવાય. જો અહીંયા 34 પાર્ટિસિપન્ટ છે, ઘણા બધા તો રિપીટર્સ પણ છે. બરાબર, તો હું આશા રાખું કે જયારે આપણે પ્રશ્ન પૂછીએ તો તમારા હેન્ડરેસ થવા જોઈએ. હેન્ડરેસ થી શું થાય? એવું બને કે તમે 8-10 જણા હેન્ડરેસ કરો, બરાબર, તો બધાને ના પૂછી શકું, કારણ કે આપણી પાસે સમયની મર્યાદા છે. પણ એનાથી શું થાય કે જે નવા આવનારા પાર્ટિસિપન્ટ છે ને, જે પહેલી વાર જેને જોઈન કર્યું છે, એનો ઉત્સાહ વધી જાય. એને ખબર પડે કે ના અહીંયા આવે છે ને, આ બધાને સમજાય છે, આ બધાને પ્રભુજી પ્રશ્ન પૂછે છે, આ બધાને આવડે છે. હું અહીંયા પ્રશ્ન પૂછું છું, બહુ બધા રિપીટર્સ હોય પણ હેન્ડરેસ ના થાય તો જૂના પાર્ટિસિપન્ટ હોય ને, સોરી નવા પાર્ટિસિપન્ટ એમ થાય અહીંયા આવીને કઈ ફાયદો નથી. આ જૂના જે 10-10 બેન્ચ થી આવે છે એને ખબર નથી પડતી કઈ. આપણને શું ખબર પડે? હાલો ભાગ્ય હતા, આપણે કરતા હતા એ કરવા માટે. તો ખાલી એક તમારો હેન્ડરેસ, એનાથી કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર થાય. ખાલી તમારો એક વિડીયો ઓન રાખીને આપણે બેઠા હોય, એનાથી કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર થાય. આપણે જો હાથમાં બુક લઈને જાતા આપને કદાચ શરમ આવે, રોડ ઉપર ભગવાનના સેલ્સમેન બનીને ફરતા જોઈએ છે ને, બધા પ્રભુજી બધા જતા હોય છે. બરાબર, તો આપને કદાચ એમાં શરમ આવે, પણ આમાં તો શેની શરમ હેન્ડરેસ કરવામાં? બરાબર, તો તમને બધાને નમ્ર વિનંતી છે, ખાસ તો જેને આવડે, નવા પાર્ટિસિપન્ટ, જૂના પાર્ટિસિપન્ટ, અને ઇવન નવા પાર્ટિસિપન્ટ હોય ને, જેવું આવડે એવું તમને. ક્યાં એવું છે કઈ મારે તમને શિલ્ડ આપવાનું છે, કે તમારું સન્માન કરવાનું, સ્ટેજ ઉપર બોલાવીને આરતોરા કરવાના છે? બોલો ને, જેવું આવડે એવું. એક વખત હેન્ડરેસ કરશો, તમે બોલશો, ખોટું પડશે અને પછી હું સાચું કહીશ ને તમને આજીવન યાદ રહેશે, પણ એકવાર ખોટું તો બોલો. બરાબર, જરૂરી છે. પ્લીઝ મારી તમને વિનંતી છે. હવે આગળ, કારણ કે આપણે સિસ્ટમેટિક સ્ટડી કરી રહ્યા છીએ ને. જો આ વિડીયો યુટ્યુબ ઉપર પણ અવેલેબલ હોવાનું છે. તમારે ખાલી સાંભળવું જ છે તો યુટ્યુબ ઉપર જઈને તમે સાંભળી શકવાનું છે. ખાલી સર્ચ કરો, વિડીયો મળી જવાના છે. જૂની બેચ ના મળી જવાના છે. શું કામ તમે ઝૂમ ઉપર આવો છો? એ જ ફિક્સ ટાઈમે 8 વાગે છે. તમે તમારા ટાઈમે જોઈ શકતા હતા, પણ તમે આ જોઈન થયા છો લાઈવ. તો લાઈવ નો ફાયદો શું છે? ઇન્ટરેક્ટ થાય, કે તમે બોલો, હું સાંભળું, હું પ્રશ્ન પૂછું અને તમે એનો જવાબ આપો. આ ફાયદો છે ઝૂમ. બાકી તો હું એકલો રેકોર્ડિંગ કરીને ઝૂમ ઉપર વિડીયો નાખી દઉં, તમને બધાને ઇન્વાઇટ કરું, જોઈ લેજો ભાઈ તમારા ટાઈમે, અને હું મારા ટાઈમે રેકોર્ડ કરું. મારે અનુકૂળ આવે ને તમને અનુકૂળતા રહે ને.
સાચી વાત. સવારમાં 8 વાગ્યા મારે બેસવાનું, તમારે બધાએ તમારું મહત્વનો સમય. પ્લીઝ. તો હે ભારત, તારે જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું, અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવા એ જ્ઞાન કહેવાય છે. ભગવાન છે એમ કે છે કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું. બસ આ આપણે ભૂલી જઈએ છીએ. આપણે ખાલી એટલું જ માનીએ છીએ કે હું જ બધું કરી રહ્યો છું. આ ભૂલી જાય છે કે પરમાત્મા છે, બધામાં છે, અને બધા ઉપર પરમાત્માની નજર છે. કૃષ્ણ તરીકે પરમાત્મા છે. ઘણા બધા ડાઉટ હોય, કૃષ્ણ જ પરમાત્મા છે. તો આગળ આવશે 15મા અધ્યાયમાં સર્વેશ્ચાહમ હૃદય સંનિવિષ્ટો, બરાબર. આગળ 18મા અધ્યાય પણ આવશે, બરાબર, કે ઈશ્વર હૃદય સર્વતિષ્ઠતિ અર્જુન, એવો કઈક શ્લોક છે, મને બહુ યાદ નથી, પણ 18મા અધ્યાયમાં પણ આવશે, બરાબર, કે બધાના હૃદયમાં અર્જુન ઈશ્વર તરીકે હું જ બેઠો છું. અને આગળ 7.7માં પણ કીધું મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ છે જ નહીં. તો કોઈ ડાઉટ નથી કે પરમાત્મા એ કૃષ્ણ છે, બરાબર. બહુ બધા રેફરન્સ છે, બ્રહ્મ સંહિતામાં છે, બીજા બધા પુરાણોમાં, ભગવદ ગીતા, ભાગવતમની અંદર. તો ભગવાન એમ કે છે કે હું પણ બધાના શરીરને જાણું છું, બરાબર. અને આ જે જાણી લેવું ને, આપણું શરીર અને એના જ્ઞાતાને જાણી લેવું. આ શરીરનો જે લોકલ નોર આત્મા અને યુનિવર્સલ નોર પરમાત્મા, બસ આને જ્ઞાન કીધું છે ભગવાન. બધાને અંદર પરમાત્મા તરીકે ભગવાન પણ હોય અને આત્મા હોય. ઘણી વાર આપણે એમ થાય ને કે આપણે ચાલતા જતા હોય અને પગની નીચે કીડી આવી ગઈ ને કીડી મરી ગઈ, તો આપણને એમ થાય કે એમાં શું વાંધો હોય, એના કર્મ હશે અને અમારા કર્મો છે, મરી ગઈ. પણ એ કીડીની અંદર પણ આત્મા અને પરમાત્મા બંને છે. સામાન્ય કીડીની અંદર બંને છે. હવે થાય એવું કે એના કર્મોના કારણે એને એક કીડીની યોની મળી છે, અથવા કોઈ કીટ પતંગાની યોની પ્રાપ્ત થઈ, અને તમારા પગની નીચે આવી જવાના કારણે એનું મૃત્યુ થયું ને, એટલે ફરીથી એનો જન્મ એ જ યોનીમાં એને લેવો પડે. કારણ કે કર્મ પૂરા નથી થયા ને, એટલા માટે ફરીથી ત્યાં જન્મ એને લેવો પડે. અને મતલબ એની જે પ્રગતિશીલ જે એનું જીવન હતું ને, તમે એને પાછળ ધકેલી દીધું. તમારા કારણે એનું જીવન પાછળ જતું રહ્યું. એને ફરીથી એક જન્મ લેવો પડ્યો વધારે. એનું પાપ છે, આપણને લાગે છે. આપણને એમ થાય ને કે ભાઈ જાણતા બરાબર થાય તો બરાબર, અજાણતા થાય એનું પાપ લાગે છે. યસ, અજાણતા પણ થાય એનું આપણને પાપ લાગે છે. ભગવાને આગળ પણ કીધું છે. અને એ બધા પાપમાંથી બચવાનો એકમાત્ર રસ્તો છે. શું રસ્તો છે? બોલો. આગળ 3જા અધ્યાયમાં કીધું છે, દરેક પાપમાંથી બચવાનો એક રસ્તો ભગવાન બહુ સરળ આપે છે. કયો રસ્તો છે? બોલો. શ્લોક યાદ કરાવું. યજ્ઞ શિષ્ટાશીન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષે મુચ્યંતે. પ્રભુ હું બોલું. હા પ્રભુજી હું બોલો. બોલું. હા બોલો. યજ્ઞા શિષ્ટાસીના સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષે ભુંજતે તે ત્વઘં પાપા પચામ્યાત્મ કારણાत् યત કરોષિ યદસ્નાસી. આ છે ને પ્રભુ? હાજી બોલો. બરાબર છે. યત કરોષિ યદસ્નાસી યજ્જુહોષિ દદાસી યત તપસ્યસી કૌંતેય તત્કુરુષ્વ મદર્પણમ. સરસ. પછી આગળ છે પ્રભુ હજુ? હજી સહના વહતુ સહનું ભુનક્તુ સહવીર્ય કરવા વહે તેજસ્વીનાવધીતમસ્તુ માં વિદ્વિષા વહે. ઓમ શાંતિ. બસ આટલું જ આવડે છે પ્રભુ. ઓકે. હું એકચ્યુઅલી પાપમાંથી બચવા માટેનો આ 2 શ્લોક આગળના બરાબર છે. અને હજી એક 18મા અધ્યાયનો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે કે જે આપણે બધા જ પ્રકારના પાપમાંથી આપણે મુક્ત કરી શકે એવો શ્લોક છે. ભગવાનનું ક્લિયર કટ સ્ટેટમેન્ટ છે. એ કયો છે? સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વં સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. ચિંતા જ નથી કરવાની. આરતી માતાજી થેન્ક યુ. નમ્રતાજી થેન્ક યુ. હરે કૃષ્ણ. બધું છોડી દે ને ભાઈ, મારા શરણે આવી જા. જાણતા થયા હોય, અજાણતા થયા હોય, ગમે તેવા પાપ હોય, આ જન્મના હોય, પૂર્વ જન્મના હોય, અનંત જન્મોના હોય, રસ્તો શું? સર્વ ધર્માન પરિત્યાજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. ખાલી પાપને જ માફ કરી દેશો ભગવાન? ના, ધામમાં પણ લઈ જઈશ તમે. આ કૃષ્ણનું સ્ટેટમેન્ટ છે 18મા અધ્યાયમાં. બરાબર, ધ્યાન રાખવું જોઈએ. બરાબર. હવે આ એક શરીર છે અને એમાં એક આ વ્યક્તિ છે. અહીંયા બોર્ડર છે, ફેન્સિંગ કરેલી છે, તો એના પોતાના ખેતર વિશે જાણે છે. પણ અહીંયા પરમાત્મા છે, બધાના ખેતર વિશે જાણે છે. બરાબર, જે આપણે ભણી ગયા છે. હવે ભગવાન છે ને એ રેફરન્સ આપે છે. ભગવાને જે કીધું આપણને એ વસ્તુનો ભગવાન છે એ સંદર્ભ આપે છે કે વિભિન્ન ઋષિઓ એ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં કાર્યનું ક્ષેત્ર એટલે કે શરીર અને કાર્યના જ્ઞાતા એટલે કે આત્મા અને પરમાત્મા
આ જ્ઞાનનું વર્ણન કર્યું છે. ખાસ કરીને વેદાંત સૂત્રમાં કાર્યકારણના આ સર્વ ઉદ્દેશ્ય સહિત પ્રસ્તુત કરવામાં આવ્યું છે. જો ભગવાનને સંદર્ભની જરૂર નથી છે, કારણ કે બધા જ્ઞાનના સ્ત્રોત પોતે કૃષ્ણ સ્વયં છે. બરાબર. બ્રહ્માજીના હૃદયમાં 4 વેદોનું જ્ઞાન આપે કોણ? કૃષ્ણ. બરાબર. વેદવ્યાસજી પોતે સાહિત્યિક અવતાર છે ભગવાનનો. 4 વેદો, બરાબર, 18 પુરાણો, 108 ઉપનિષદો આપે, અરણ્યક, સંહિતાઓ, બહુ બધું, કેટલો બધા આપને, બરાબર, વૈદિક ગ્રંથો આપે કોણ? સ્વયં કૃષ્ણ. હવે એના એ શાસ્ત્રનો રેફરન્સ આપવાની જરૂર નથી, પણ ભગવાન એક આપણને સિસ્ટમ સમજાવી રહ્યા છે પ્રીચિંગ કરવાની. શું કે છે કે જ્યારે પણ કઈ પણ બોલો એ તમારી ખિસ્સાની વાત હોવી જોઈએ નહીં, તમારે વૈદિક ગ્રંથોનો રેફરન્સ સાથે વાત કરવી જોઈએ. ભગવાન આપણને સમજાવી રહ્યા છે કે કાંઈ પણ તમારા શબ્દો હોય, કાંઈ પણ પ્રશ્નનો જવાબ હોય, એવું નહીં કે ના મને આવું લાગે છે ને એટલે આ, બરાબર, મને એવું લાગે છે એટલે આમ. નહીં, મને લાગવાથી કઈ ફરક નથી પડતો. શાસ્ત્રમાં અને ગુરુ મહારાજે કીધેલું છે, આ બહુ મહત્વની વસ્તુ છે. શાસ્ત્રનો રેફરન્સ જોઈને કોઈ પણ વસ્તુ. એટલે જો ઇસ્કોનની અંદર દરેક મંદિરમાં તમે જો તો ઇસ્કોનના જેટલા ડિસાઇપલ છે, ઇવન ઇસ્કોનની દીક્ષા થાય એની પહેલા પણ એને શાસ્ત્રનો જ્ઞાતા હોવો જરૂરી છે. બરાબર. એવું નહીં કે ભાઈ તમે ભક્તિમાં આવી ગયા અને તમને તરત જ દીક્ષા મળે. નહીં, ભાગવતમ આવડે, ભગવદ્ ગીતા આવડે, બધું બેઝિક તો એટલીસ્ટ તમારું ક્લિયર હોવું જ જોઈએ, કમ્પલસરી છે. કારણ કે જ્ઞાનથી જો તમે ભક્તિમાં આવ્યા હશો ને તો તમે ભક્તિમાં પડી નહીં જાઓ એની ગેરંટી છે. કારણ કે તમને ખબર હશે કૃષ્ણ કોણ છે, તમને શ્લોકના રેફરન્સ ખબર હશે, તો કોઈ પણ માયાવાદી, નિરાકારવાદી, છાયાવાદી, ખયાવાદી આવીને કઈ પણ તમારી સામે બોલશે ને, તમારે માઇન્ડમાં ક્લિયર હશે ભગવાન કોણ છે. ભગવાનની લીલાઓ સાંભળી હશે, ભગવદ્ ગીતાના શ્લોકો તમે સાંભળેલા હશે, સમજેલા હશે ને, તમને કોઈ હલાવી નહીં શકે. બાકી બહુ બધા માણસો આપણે જોઈ છે, બરાબર, ઘડીક આ સંપ્રદાયમાં હોય, ઘડીક ઓલા સંપ્રદાય હોય, ઘડીક ત્યાં હોય, ઘડીક ઓલા મંદિરે જાય, ઘડીક ઓલા મંદિર જાય, ઘડીક આ ઉપવાસ કરે, ઘડીક ઓલા ઉપવાસ કરે, જોઈએ છીએ. ક્લિયર કટ નથી. ભગવાન શું કહે છે? ભક્તિ કેવી હોવી જોઈએ? અનન્ય. ભક્તિ કેવી હોવી જોઈએ? અવિકલ્પેન. ભક્તિ કેવી હોવી જોઈએ? અવ્યભિચારિણી. અવ્યભિચારિણી. બરાબર. ધારો કે કોઈ સ્ત્રી છે, કોઈ માતાજી છે, એની સગાઈ થઈ ગઈ, જેના ખિસ્સામાં ફોટો કોનો હોય? જેની સાથે સગાઈ થઈ. બરાબર. કોઈ પત્ની, કોઈ માતાજી છે, લગ્ન થઈ ગયા છે, એના મનમાં કોણ હોય? એના પતિ હોય. પણ આના સિવાય બીજા બધા મનમાં ફરતા હોય તો ચાલે? ખિસ્સામાં બીજા કોઈકનો ફોટો લઈને ફરતા હોય તો, બીજા કોઈકને મળવા જતા હોય તો ચાલે? ના ચાલે. તો ભક્તિ કેવી હોવી જોઈએ? એને કહેવાય વ્યભિચાર, સાદી ભાષામાં કહીએ. બરાબર. તો ભક્તિ કેવી હોવી જોઈએ? અવ્યભિચાર. આનો મતલબ એવો નથી કે આપણે બીજા બધા મંદિરે ના જવાય, દર્શન ના કરાય, દંડવત પ્રણામ કરાય, શિવજીના મંદિરે જવાય, હનુમાનજીના મંદિરે જવાય, દંડવત પ્રણામ કરાય, પણ માગવાનું શું? કૃષ્ણ. બરાબર. આ ખૂબ જ જરૂરી છે. બરાબર. તો અહીંયા ભગવાન આપણને રેફરન્સ આપે છે, અને આ બધી વસ્તુ આજે 13મો અધ્યાય સમજવા માટેની ચેતના એ આ શાસ્ત્રના રેફરન્સથી આપણે સમજીએ કે 5 પ્રકારની ચેતના હોય છે. એમાં સૌથી નીચી જે ચેતના છે અન્નમય ચેતના છે. આ બધાને જવાબ તમારે આપવાના છે, ખાસ તો જૂના પાર્ટીશન છે. એક પછી એક બોલવાનું છે કે અન્નમય ચેતનામાં શું આવે છે. બોલી જાઓ, ચલો બધા પોતાનું માઇક ચાલુ કરી અને બોલો, અન્નમય ચેતનામાં શું આવે? કેવી ચેતના હોય એટલે એને અન્નમય કહેવાય? ખોરાક માટે જે વિચાર કર્યા કરે એને અન્નમય. ખાલી ખાવું, ખાવાનું મળી જાય એટલે વાર્તા પૂરી. એને ખાવામાં ભગવાનના દર્શન થાય, ખાવામાં બ્રહ્મના દર્શન થાય. કોરોના કાળમાં જોયું હતું ને, ખાલી ખાવાનું આપી દો, બૈરા જ રાખે. એવું નહીં કે તમે દઈ ગયા છો તો બીજા આવે તો ના પાડે. ના, તમે એક જબલું આપી ગયા છો, બીજા આપી જાય, બીજું, ત્રીજું, ચોથું, પાંચું, 10 જબલા પડ્યા. પોતે એમાંથી એક જબલું ખાઈ શકે એવી કેપેસિટી ના હોય. ખાવાનું મળી જાય. બીજું કઈ વિચારે તો કે ના, ખાવાનું મળી જાય તો વાર્તા પૂરી થઈ જાય. એટલે આ અન્નમય ચેતના પશુ જીવન, ઘોર તમો ગુણમાં જીવતા હોય. એના ઉપરની ચેતના પ્રાણમય ચેતના. બોલો બીજા કોઈ, ચલો અનમ્યુટ કરી પ્રાણમય ચેતના વિશે. કપડા, મકાન, બેંક બેલેન્સ. થોડુંક આગળ વિચારે. શું વિચારે? બરાબર. કપડા, સ્વરક્ષણ, બેંક બેલેન્સ, કુટુંબીજનો હોવા જોઈએ, મિત્રો હોવા જોઈએ. ખાવું તો ઠીક છે, બરાબર. 1200 ફૂટનું મકાન હોય તો 5000 ફૂટનો બંગલો હોવો જોઈએ. બરાબર. હજી વધારે પ્રાણમય ચેતના. આપણે મોટા ભાગના આ ચેતનામાં રહેતા હોય કે નહીં? રજોગુણી ચેતના છે. બરાબર. એનાથી આગળ જાય એટલે મનોમય ચેતના આવે, અથવા તો જ્ઞાનમય ચેતના આવે. શું આવે ભાઈ જ્ઞાનમય ચેતનાની અંદર? બોલો, કોણ બોલશે?
હિરલ પાઠકજી બોલો. કોમલજી તમે ભગવાન- બોલ્યા. હા બોલો. ભગવાન વિશે જાણવાની ઈચ્છા કરે. જ્ઞાન મેળવે. બીજા કોઈ કઈ એડ કરવું છે જ્ઞાનમય ચેતનાની અંદર? દર્શના ભટ્ટજી બોલો. પ્રભુજી દર્શના ભટ્ટ. પ્રભુજી કઈક નવું હા. જાણવાનું મન થાય, પ્રોપર્ટી ને બધું હોય પણ એને હા. કઈક જાણવાનો ઈચ્છા થાય એને મનમાં કે ના કંઈક કઈક જાણવું નવું જાણવું છે. પૈસા તો ઠીક છે, ઘર મિત્રો ને આ બધું તો બરાબર છે, કઈક જાણવાની ઈચ્છા થાય. શું જાણવાની? કઈક એટલે પછી ભૌતિક નહીં, જાણવાની હું ઈચ્છા કોણ થાય. છું? હું કોણ છું એ પ્રશ્ન થાય. લલિત કુમાર પ્રભુએ કીધું હું કોણ છું આ પ્રશ્ન થાય. હું શરીર નથી, હું તો આત્મા છું, આવું જાણવાની ઈચ્છા થાય. અને આગળ વિજ્ઞાનમય ચેતના ડેવલપ થાય. આપણે બધા જો અત્યારે અહીંથી આગળ વધી રહ્યા છીએ. જો પેલા આપણે બધા અહીંયા હતા, ત્યારે આપણે લેવલ 1 લેવલ 2 નહોતું કર્યું ને, ત્યારે આપણે અહીંયા હતા. એમ કરતા કરતા આપણે આગળ વધતા જઈએ છીએ. અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા છીએ. જ્ઞાનમય વિજ્ઞાનમય ચેતનાની આસપાસ આપણે બધા ફરી રહ્યા છીએ અત્યારે. બરાબર. આ કોઈ સામાન્ય ઘટના નથી. આટલું ઊંચે આવવું હોય. માણસો બધા આની બે ની વચ્ચે જ પડ્યા છે. આખી દુનિયા 99.9999% અહીંયા જ છે. આટલાની વચ્ચે ઉપર નીચે અહીંયા કોઈ પહોંચતું નથી ને અહીંયા આવવાનું તો કોઈ વિચારતું પણ નથી. અહીંયા આવીને વિચારતું નથી ને ખબર નથી પરમાત્મા કોણ છે, કૃષ્ણ કોણ છે. શિલ પ્રભુપાદજીને કોઈ પ્રશ્ન પૂછ્યો હતો, ખાસ તો મહાશિવરાત્રીનું લેક્ચર હતું, ત્યારે શિલ પ્રભુપાદજી કહેતા હતા કે બે તત્વો એવા છે, બે વ્યક્તિત્વ એવા છે કે જે અત્યાર સુધી મિસઅન્ડરસ્ટુડ છે, માણસો સમજી નથી શક્યા. એક છે સ્વયં શ્રી કૃષ્ણ આપણા ઠાકોરજી, કે જેને કોઈ સમજી જ નથી શકતું. ઘણા બધા એમ કે ઐતિહાસિક પુરુષ છે, નામ છે તેમ છે. અને એક સ્વયં શિવજી, એને કોઈ નથી સમજી શક્યું કે ખરેખર શિવ તત્વ એટલે શું છે. ભગવાન છે, ભક્ત છે, શું છે ખબર જ નથી. પરમાત્મા છે કે જીવ તત્વ છે, શિવ તત્વ છે, શિવમાં વિલીન થવાય કે નહીં. ઘણા બધા કે ને જીવ છે શિવમાં વિલીન થઈ ગયો, કોઈ દી ના થઈ શકાય. જીવ તત્વ, શિવ તત્વ, વિષ્ણુ તત્વ બધું અલગ છે. ગુરુ તત્વ જુદું જુદું છે. સમજવું પડે તત્વની દ્રષ્ટિએ આપણે. બરાબર. એ આયા પહોંચે વિજ્ઞાનમય ચેતના. વિજ્ઞાનમય ચેતનામાં શું હોય છે ભાઈ? શું જાણવાની ઈચ્છા થાય? બોલો. વિજ્ઞાનમય ચેતનામાં માણસની ક્યાં પહોંચે? ભાવના કાજી બોલો. ભાવના પટેલજી. ગાયત્રી મેવાડાજી બોલો. બોલો વિજ્ઞાનમય ચેતના. લલિત કુમાર વેદ પ્રભુ, મીનાબેન રાવલ. આમ તો મારો અવાજ તો ક્લિયર છે ને? એકદમ બધાને સંભળાય છે? હા પ્રભુજી સંભળાય છે. પ્રભુજી આપણે જે કરીએ છીએ બધું વિજ્ઞાન મયમાં જ આવે ને? વિજ્ઞાનમય ચેતના. હા આપણે ભગવાનને- કૃષ્ણનું જે કરીએ છીએ એ વિજ્ઞાનમયમાં આવે ને પ્રભુ. વિજ્ઞાનમય ચેતના. ભગવાન વિશે જાણવાની કોશિશ કરીએ છીએ. મારો સંબંધ શું છે? બીજો જે પ્રશ્ન થયો ને, બરાબર, હું કોણ છું, મારો સંબંધ કોની સાથે છે, મારું ધ્યેય શું છે, બરાબર, એ છેલ્લે આવે. બરાબર. તો આપણે બધા વિજ્ઞાનમય ચેતનાની આસપાસ છીએ. અને છેલ્લે તો કે જ્ઞાનમય, આનંદમય ચેતના. આનંદમય ચેતનાની અંદર અનન્ય ભક્તિ ડેવલપ થઈ જાય અને હૃદયની અંદર જ ભગવાનના દર્શન થવા માંડે. જ્યાં બેઠા હોય ત્યાં આંખ બંધ કરી હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, સાક્ષાત કૃષ્ણના દર્શન થવા માંડે. એ ચેતના બહુ ઊંચી ચેતના છે. નરોત્તમદાસ ઠાકોર બેઠા હોય, આંખ બંધ કરે, ભગવાનની લીલામાં પ્રવેશ કરી જાય. સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી આંખ બંધ કરે, ભગવાનની લીલામાં પ્રવેશ કરી જાય છે. આનંદમય ચેતના ખૂબ જ ઊંચી ચેતના છે. બરાબર. એટલે આપણે જ્ઞાનમય વિજ્ઞાનમય ચેતનાની આસપાસ બધા ફરતા હોઈએ છીએ. હવે અહીંથી ભગવાન આપણને પ્રેક્ટિકલ લેબમાં લઈ જાય છે. બરાબર. કારણ કે અધ્યાય જ્ઞાન યોગનો છે ને, એટલે જાણવાનું છે પ્રકૃતિ વિશે. પ્રકૃતિમાં આપણું શરીર પણ આવે. તો શરીર શેનું બનેલું છે? 5 મહાભૂતો કયા કયા છે? બોલતા જાઓ. 5 મહાભૂતમાં કયા કયા આવશે? પેલા 5 મહાભૂત કયા કયા? આકાશ, પૃથ્વી, અગ્નિ, જળ, વાયુ, આકાશ. જળવાયુ આકાશ. સટાક દઈને ઓલી બંદૂકમાંથી ગોળી છૂટે કે નહીં? કરતું. શું કામ ભાઈ? નોટો બનાવેલી છે. કેટલાય સમયથી લેવલ 1 લેવલ 2 વારંવાર નોટ બનાવેલી, વારંવાર લેવી છે. તો આટલો ફાસ્ટ કન્સેપ્ટ ક્લિયર. અડધી રાત્રે ઉઠીને પૂછો તમે પંચ મહાભૂત એટલે શું, ઇન્દ્રિયો એટલે કઈ કઈ, જ્ઞાનેન્દ્રિય કર્મેન્દ્રિય પૂછો, અડધી રાત્રે જવાબ આવડે. બરાબર. તો સિરિયસ સ્ટડી કરવું બહુ જરૂરી છે. હું તમને શું કામ કહું છું કે એન્ડ્રેસ કરો, જવાબ આપો, વિડીયો રાખો, કારણ કે સિરિયસ સ્ટડી બહુ જરૂરી છે. યુટ્યુબમાં બધું અવેલેબલ છે. અહીંયા આવવાની જ જરૂર નથી તમારે. યુટ્યુબમાં બધું અવેલેબલ છે, બધા લેક્ચર પડ્યા છે. પણ અહીંયા આવો અને એટેન્ટિવલી લેક્ચર એટેન્ડ કરો તો જ ભગવદ ગીતા સમજાવવાની છે. બરાબર છે. તો 5 મહાભૂત, મિથ્યા અહંકાર, બુદ્ધિ, અવ્યક્ત,
10 ઇન્દ્રિયોમાં 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, મન, બરાબર, 5 ઇન્દ્રિયના વિષયો. જેવી રીતના 5 ઇન્દ્રિય છે એમ એના 5 વિષયો, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ એના 5 વિષયો છે. તો આ 5 વિષયો અને ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સંઘાત, ચેતના અને ધૈર્ય, આ સર્વોને સંક્ષેપમાં કાર્યના ક્ષેત્ર અને તેમની આંતરક્રિયાઓ એટલે કે વિકાર કહેવામાં આવે છે. શરીર શેનું બનેલું છે ભગવાન આપણને એ સમજાવે છે કે 5 મહાભૂત છે, પછી 5 જ્ઞાનેન્દ્રિય છે, 5 કર્મેન્દ્રિય છે, 5 ઇન્દ્રિયના વિષયો છે. આમ કરીને 20 થયા. મન, બુદ્ધિ ને અહંકાર એટલે 23 થયા. અને અવ્યક્ત એટલે કે 24. તો આ 24 તત્વોનું બનેલું છે આપણું શરીર છે. 24 તત્વોનું બનેલું છે આપણું શરીર છે, બરાબર. તો આપણે આ શ્વેતાસર ઉપનિષદનો આ રેફરન્સ છે, જેમાં આગળ 5 ગોળાઓ છે, વચ્ચે આ એની લગામ છે, અને અહીંયા જે બેઠા છે સારથી છે, બરાબર, બુદ્ધિ છે, અને છેલ્લે જે બેઠા છે આત્મા છે. શું કામ ભાઈ શરીર વિશે જાણવું છે? તો કે ખબર પડે કે મજબૂત કોને બનાવવાના છે, બરાબર છે. સુંદર પિક્ચર છે ને, આની પેલા પણ આપણે ચર્ચા કરી હતી. જેમ જેમ ભગવદ ગીતા વાંચતા જાય આ બધા શ્લોકો આપણને ખબર પડે, બરાબર, આપણે ખબર પડે કે શરીર શેનું બનેલું છે ને એમાં હાયર ઓથોરિટી કોની છે. આમ તો તમે જોવો ને તો 3જા અધ્યાયના અંતે જયારે કામ વિશે અર્જુનજી પ્રશ્ન પૂછે છે, બરાબર, અને સોરી પાપ વિશે પ્રશ્ન પૂછે છે, ત્યારે ભગવાન એનો જવાબ કામ આપે છે. અને જયારે કામનો ભગવાન જવાબ આપે છે ત્યારે પણ ભગવાન આ કન્સેપ્ટ ત્યાં સમજાવે છે 3જા અધ્યાયના, બરાબર, કે જળ શરીર કરતા ઇન્દ્રિયો છે વધારે પાવરફુલ છે, ઇન્દ્રિય કરતા મન પાવરફુલ છે, મન કરતા બુદ્ધિ પાવરફુલ છે, બુદ્ધિ કરતા આત્મા પાવરફુલ છે. આપણે 3જા અધ્યાયના અંતે આ ભણી ગયા છે, બરાબર છે. ભગવાન અહીંયા ફરીથી આપણને સમજાવવા માંગે છે, બરાબર. તો આ જે 5 ઇન્દ્રિયો છે એને તો બધાને ભોગવવા છે. આ બધા ઘોડા છે ને એને અલગ અલગ દિશામાં ભાગવું છે, ઈચ્છા પડે ત્યાં. એટલે આ 5 ઇન્દ્રિયો છે આપણી. અહીંયા વચ્ચે જે છે ને આ મન છે, લગામ છે. કોના હાથમાં છે? બુદ્ધિના હાથમાં છે. મન છે ઈચ્છા કરે, શું કરે? ભોગવવા, બરાબર. અડધી રાત્રે એને તો કહેવાય ને તીખું તમતમતું પંજાબી ભજીયા, મંચુરિયન ખાવાની ઈચ્છા કરે. કોણ કરે? મન કરે. અને ઇન્દ્રિયો જે છે, બરાબર, એની તૃપ્તિ માટે મન આવી ઈચ્છા કરે. અને એને ફેસિલિટી પ્રોવાઈડર કોણ? તો કે આ બુદ્ધિ. આ બુદ્ધિ છે ને વ્યવસ્થા કરે. શું કરે બુદ્ધિ? કે હા હાલ હું તને લઈ જાઉં. કઈ જગ્યાએ અત્યારે રાત્રે 2 વાગે કયું રેસ્ટોરન્ટ ખુલ્લું હશે? તરત અંદર સરનામા ચાલુ થાય બુદ્ધિની અંદર કે આ જગ્યાએ ખુલ્લું હશે, હાલ આપણે ત્યાં જઈએ, બરાબર. હવે આ બુદ્ધિ ભૌતિક છે ને એટલા માટે આ પ્રશ્ન છે. એટલે આ બુદ્ધિ, આ મન અને આ ઇન્દ્રિયો, આ જે 3 રહ્યા ને, આ મળી અને મજા કરી રહ્યા છે. આ 3 મળી અને મજા કરે છે, ભોગવે છે. અને આનું ફળ છે ને આ પાછળ બેઠો ને આત્મા ભોગવે છે, કારણ કે એ સ્ટ્રોંગ નથી. આ આત્મા છે આને કંટ્રોલમાં લઈ શકે ને એટલો સ્ટ્રોંગ બન્યો નથી. એટલા માટે આ બધા મજા કરે અને રથને ગમે ત્યાં લઈ જાય છે ઉબડ ખાબડ રસ્તાઓમાં, અને આત્મા પાછળ બેઠો બેઠો હેરાન થાય છે. પણ તો ભગવાન શું સમજાવે છે કે ભાઈ આના સિવાય ઉપરનું એક તત્વ છે, એનું નામ છે આત્મા. ક્ષેત્રજ્ઞ અધ્યાયનું નામ છે આત્મા ને પરમાત્મા. હવે આ જે આત્મા છે આનું કનેક્શન પરમાત્મા સાથે થાય, બરાબર, તો આત્મા છે સ્ટ્રોંગ બનશે. આત્મા સ્ટ્રોંગ કઈ રીતના બને? ભગવાનના નામ દ્વારા. કારણ કે આત્માનો ખોરાક શું છે? ભગવાનનું નામ. ભગવાનનું નામ આપશો એટલે આત્મા ઓટોમેટિક સ્ટ્રોંગ બનશે. હવે આત્મા જો સ્ટ્રોંગ હશે ને તો એ તરત બુદ્ધિને હેન્ડલ કરશે. શું કહેશે બુદ્ધિને? ઓ બુદ્ધિ, ઓ ભાઈ, ઓ લગામ પકડો, લગામ પકડો. રાત્રે 2 વાગે મંચુરિયન ખાવા જવાય નહીં, તકલીફ પડશે, બીજા દિવસે હેરાન થઈશું, દુઃખી થઈશું. કોણ કે? આત્મા હેન્ડલ કરે. અને આત્મા બુદ્ધિને હેન્ડલ કરે એટલે બુદ્ધિ આધ્યાત્મિક બની જાય. પછી બુદ્ધિ છે એ સાચો રસ્તો બતાવી શકે અને મનને કંટ્રોલમાં મૂકી દે. સવારે ઉઠીએ ને જયારે મંગલા આરતી, ત્યારે આ બેની ચર્ચા રોજે થાય, મન અને બુદ્ધિ. મન શું કે? આજનો દિવસ સુઈ જાય, ભાઈ કેટલી ઠંડી છે, ધાબડામાંથી બહાર નથી, કાલ ચોક્કસ મંગલા આરતી હું કરીશ. તો બુદ્ધિ શું કે? ભાઈ લેવલ 1 માં પ્રભુજી રોજ કે મંગલા આરતી કરવી જોઈએ. વિશ્વના ચક્રવર્તી ઠાકોર કહીને ગયા છે મંગલા આરતી કરશું તો જન્મ મૃત્યુમાંથી છૂટી જઈશું. બુદ્ધિ મનાવે કોને? મનને. મન શું કે? તારી વાત સાચી છે, આજનો દિવસ સુવા દે, કાલ જોઈ લઈશું. કારણ કે આ શિવરાત્રી છે, આવતીકાલે રવિવાર છે, 2 દિવસની રજા છે, બધા સુતા હશે, આપણે આજનો દિવસ આરામ કરવો, સોમવારથી ચોક્કસ મંગલા આરતી કરશું. આ મનના જવાબ છે. બુદ્ધિ કહેશે તો કાલ કરીશ ને. આપણે પરીક્ષિત મહારાજ છીએ ને, આપણી પાસે કઈ એવું ફિક્સ નથી કે 7 દિવસ એટલે કન્ફર્મ 7 દિવસ છે.
બુદ્ધિ સમજાવે કે કાલ કોઈની થાય કે નહીં એની કઈ ખબર નથી આપણને. તો આજે મંગલા આરતી કરી લે, કદાચ આ છેલ્લો દિવસ હશે તો બુદ્ધિ સમજાવે. ક્યારે બુદ્ધિ સમજાવે? આધ્યાત્મિક છે એટલે. નહીતર શું કે બુદ્ધિ, ના તારી વાત સાચી, સુઈ જ જાય, જવાય જ નહીં, આ ખોટું કોણ માથાકોટમાં પડે. હરે કૃષ્ણ કરું, મજા કરશું, 8 વાગે 9 વાગે ઉઠશું ની રાત. જો ભૌતિક હોય તો, જો કે ભૌતિક હોય તો મન એ કેવાય ચર્ચા જ નથી થવાની મંગલા આરતી વાળી, બરાબર છે. એટલે આ જે આત્માને પ્રબળ બનાવવો એ ખૂબ જરૂરી છે. આની પહેલા આપણે ઉદાહરણ લીધું હતું ને, એક રાજા છે, પાંજરું લઈ આવે છે, સરસ મજાનું સોનાનું પાંજરું, અને એમાં સરસ મજાનું પોપટ રાખે છે. અને પાંજરું જે છે ને સરસ મજાની જગ્યાએ રાખે, આજુબાજુમાં સરસ મજાના પાણીના ફુવારાઓ ચાલુ કરે, સુગંધિત દ્રવ્યો અત્તર છાંટે, મસ્ત મ્યુઝિક ચાલુ કરે, બધું કરે. થોડાક દિવસ થાય ને તો પોપટ મરી જાય છે. આવું શું કામ થયું ભાઈ? આટલી બધી ફેસિલિટી, સોનાનું પાંજરું, આજુબાજુમાં પાણીના ફુવારાઓ, બધું, પોપટ મરી ગયો. સરસ મજાનું સંગીત ચાલતું હતું. કેમ ભાઈ? શું કામ મરી ગયો પોપટ? બોલો. એને ખોરાક જ નતો આપ્યો. ખાવાનું જ કઈ ના આપ્યું તો પોપટ તો મરી જાય ને. આપણે બધા એ કરીએ છીએ. આ જે પાંજરું જે છે ને 9 દ્વાર વાળું, એની અંદર એક પોપટ છે, એનું નામ આત્મા છે. અને આત્માનો ખોરાક છે ને કૃષ્ણનું નામ છે. આ મનુષ્ય શરીર એટલા માટે જ મળેલું છે આપણને કે આપણે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા કરી શકીએ. આપણે કરતા નથી. આપણે શું કરીએ છીએ? પૈસા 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 પૈસા. અથાતો બ્રહ્મ જિજ્ઞાસા ને અથાતો પૈસા જિજ્ઞાસા કરીએ છીએ આપણે સવારથી લઈને રાત સુધી. કેમ પૈસા હું વધારે કમાઈ શકું, કેમ વધારે ભોગો કરી શકું, બરાબર. તો શું થાય? પોપટ મરી જાય, આત્મા છે મરી જાય. મતલબ શરીર મરી જાય, આત્મા નીકળી જાય અને જતો રહે ક્યાં? તો કે આ જીવનમાં જે ભોગો ભોગવ્યા હતા ને એનું ફળ આત્મા ભોગવી અને બીજી યોનિ. ઘણા બધાને પ્રશ્ન થાય ને કે આત્માનો તો કોઈ વાક નથી, બિચારો કેમ ભોગવે છે? આ કારણોસર આત્મા ભોગવે છે વારંવાર, કારણ કે એમાં ભેગો બેઠો છે ને આત્મા, બરાબર, બુદ્ધિની નજીક છે પાછું, એટલે ભોગવે છે. અને વારંવાર નવું શરીર પ્રાપ્ત. જો આપણે શરીર માટે બહુ બધું કરીએ છીએ, કરીએ કે નહીં? સવારે ઉઠીને જીમમાં જઈએ, સ્નાન કરીએ, નાહીએ, બ્રશ કરીએ, સુંદર મજાના કપડા પહેરીએ, બ્યુટી પાર્લરમાં જાય માતાજીઓ બધા, બરાબર. શેના માટે? શરીર માટે. પછી મન માટે બહુ બધું કરીએ ને. મન માટે તો કે બેનપણીને મળવા જાય, બેનપણીને ફોન કરીએ આપણે, પછી પંચાતો કરીએ, ટીવી જોઈએ, સિરિયલો જોઈએ, આ બધું કરીએ મન માટે, મજા આવે, ગેમ રમીએ, પઝલ રમીએ. આત્મા માટે શું કરીએ છીએ? તમે મને કહો, તમે કૃષ્ણ ભાવના અમૃતમાં નહોતા આવ્યા, તમે આ લેક્ચર નથી સાંભળ્યો, તો તમે અત્યાર સુધી આત્મા માટે શું કરેલું છે? કયો પ્રયત્ન, જે તમારો પ્રયત્ન આત્મા માટેનો હતો આજ સુધી, તમારી જે કઈ એજ હોય, કયો પ્રયત્ન હતો? મેં તો નહોતો કર્યો. મેં જયારે શ્રીલ પ્રભુપાદજીની ભગવદ ગીતા વાંચી પછી જ મને આ કન્સેપ્ટ ક્લિયર થયો કે આત્મા માટે કંઈક કરવું જોઈએ. ત્યાં સુધી તો દાન પૂન કરતા હતા. શેના માટે? હું કંઈક છું, મારી પાસે પૈસા છે, હું આ બધાને ખવડાવી શકું છું, એના માટે. જનરલી બધાની અંદર ખ્યાતિ મેળવવાની કામના હોય દાન કરે. કૃષ્ણ ભાવના અમૃતમાં આવે ને ત્યારે જ એ વસ્તુ નીકળી જાય કે ના હું કાંઈ નથી, હું તો દાસ છું, મારી પાસે જે કઈ છે એ પણ કૃષ્ણની માલિકીનું છે, અને સામે હું જેને આપું છું એ કૃષ્ણની માલિકીનું છે. કન્સેપ્ટ ત્યારે ક્લિયર થાય. અને આ આત્માનો ખોરાક શું છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જ્યારે પણ હરે કૃષ્ણ મહામંત્ર આવે ને, 2 હાથ ઊંચા કરીને બોલવાનું. શ્રીલ પ્રભુપાદજીની ભગવદ ગીતા વાંચશો તો ઘણી બધી જગ્યાએ પ્રભુપાદજી હરે કૃષ્ણ મહામંત્ર વારંવાર આખો જ લખેલો છે. ક્યાંય જોયું કે શ્રીલ પ્રભુપાદજી હરે કૃષ્ણ કરીને દોટ કરી નાખ્યું છે? તમે વાંચ્યું છે કે એવું આખી ભગવદ ગીતા ભાગવતમાં? કે નથી લખેલું. આખો 16 શબ્દ લખ્યા. શ્રીલ પ્રભુપાદજી લખી શકતા હતા ને, હરે કૃષ્ણ દોટ સમજી જાત બધા. પણ શું કામ આખો લખ્યો? તો કે એ બધા આખો વાંચે, બધા એક વખતે હરે કૃષ્ણ મહામંત્ર બોલશે તો ખરી, ભલે એને ભગવદ ગીતા ભલે ગમે કે ના ગમે, પણ એકવાર ધારો કે જિજ્ઞાસા વશ વાંચવાની કોઈ કોશિશ કરશે મારી ભગવદ ગીતા, તો એ હરે કૃષ્ણ મહામંત્ર બોલી જશે. એટલા માટે શ્રી પ્રભુપાદજી આખો બોલવું જોઈએ જ્યારે જ્યારે મંત્ર આવે, 2 હાથ ઊંચા કરીને. હવે અહીંથી 8 થી લઈને જે 12 શ્લોક છે ને, એ અર્જુનનો પ્રશ્ન હતો ને કે ભગવાન જ્ઞાન એટલે શું, એનો જવાબ ભગવાન અહીં આપી રહ્યા છે. જ્ઞાનની વ્યાખ્યા કરી રહ્યા છે કે જો જ્ઞાન, કોઈ વ્યક્તિ એમ કે હું બહુ જ્ઞાની છું, હું બહુ ઇન્ટેલિજન્ટ છું, બરાબર, તો ભગવાન એમ કે છે કે એનામાં શું શું ક્વોલિટી હોવી જોઈએ, એનામાં શું શું ક્વોલિટી હોવી જોઈએ. કોઈ એમ કે હું ડોક્ટર છું, એન્જિનિયર છું એટલે હું જ્ઞાની છું, એ ખરેખર જ્ઞાની છે? તો ભગવાન કે છે કે જ્ઞાનીની પહેલી ક્વોલિટી છે વિનમ્રતા હોવી જોઈએ. કોઈ વ્યક્તિ જ્ઞાની છે
તો પહેલી લાયકાત, પહેલી એનામાં ગુણ કયો? તો કે વિનમ્રતા. બીજું તો કે દંભ વિહીનતા, ખોટો દેખાડો. ત્રીજું તો કે અહિંસા. અહિંસાની 2 વ્યાખ્યા આપેલી છે. અહિંસાની 2 વ્યાખ્યા આપેલી છે. કઈ કઈ? એક શીલ પ્રભુપાદજીની એક વ્યાખ્યા અને એક કોમન વ્યાખ્યા તમે બધા જાણતા હશો. 2 વ્યાખ્યા તમારે જ બોલવાની છે. બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હા બાપુ, બોલો બોલો. એક તો અહિંસા જે પશુ પંખીનો ને એ બધો વધ કરાય, અને બીજી કે આપણે જે અત્યારે જે ભાગવતનું જ્ઞાન છે એ બીજાનો પ્રચાર ના કરીએ ને, એ પણ એક જાતની અહિંસા છે. વેરી ગુડ, ખૂબ સરસ. એ હિંસા છે, બરાબર, ખૂબ સરસ. તો બીજાને કોઈને કઈ ઉમેરવું હોય તો તમે એડ કરી શકો છો. ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ. લલિત કુમાર કઈ એડ કરવું છે આપે? હરે કૃષ્ણ પ્રભુજી, બાપુ બે બોલી ગયા. આમ તો બોલી ગયા. કોઈ કઈ જીવની ઉમેરવું છે? હિંસા ના કરવી, કોઈને દુઃખ થાય એવું ના કહેવું, અને ત્રીજું કૃષ્ણ ત્રીજું કે ભાવનો પ્રચાર કોઈના કરવો. આધ્યાત્મિક પ્રગતિમાં રૂકાવટ ના કરવી. હા, આધ્યાત્મિક ખૂબ પ્રગતિમાં રૂકાવટ કરીએ તો એ હિંસા છે. એ પણ હિંસા છે. એક છે. ખૂબ સરસ. થેન્ક યુ, બધાનો ધન્યવાદ. તો અહિંસા જો શીલ પ્રભુપાદજી કેવી કેવી વ્યાખ્યાઓ આપે છે, ખરેખર જોવા જઈએ તો શાસ્ત્રો વ્યાખ્યા છે કે હિંસા એટલે શું, કે તમે એક વખત જાણી લીધું, ભગવદ ગીતા સમજી લીધું કે કૃષ્ણ છે, પૂર્ણ પુરુષોત્તમ છે, આપણે શરીર નથી, આત્મા છીએ, અને આપણું ગંતવ્ય, આપણું જ્ઞેય છે કૃષ્ણના ચરણ કમળમાં સેવા પ્રાપ્ત કરવી, આપણું ગંતવ્ય છે, જ્ઞેય છે. આ વસ્તુ તમે બીજાને નથી કહેતા, મતલબ તમે હિંસા કરી રહ્યા છો. શું કામ હિંસા? કારણ કે બધા જ જે અંશો છે, જે કઈ જીવ છે, બીજા બધા જ મનુષ્ય છે, કોના છે? કૃષ્ણના છે, બરાબર. હવે એ અંશો, એ વિખૂટા પડી ગયેલા બાળકો, આપણે વાત કરી હતી ને કુંભના મેળામાં વિખૂટા પડી ગયેલા બાળકો, જો તમે કૃષ્ણને ફરીથી મળાવતા નથી તો એ હિંસા છે. હિંસા છે ને? કારણ કે ધારો કે તમે જાણો છો, તમારા આસપાસમાં કોઈ પાડોશી રહે છે અને તમે એને જાણો છો કે એને 2 દીકરા છે અને એક દીકરો એનો કુંભના મેળામાં ખોવાઈ ગયો છે. એ કુંભના મેળામાં એ દીકરો તમને મળે છે, તમે એને ઓળખો છો, તમે એના પપ્પાને ઓળખો છો, છતાં તમે એને કહેતા નથી કે તારા પપ્પાને ઓળખું છું, એનું સરનામું આ છે, આ જગ્યાએ રહે છે, હાલ હું તને લઈ જાઉં. ભલે એ ભૂલી ગયો, એવું બની શકે કે કુંભના મેળામાં છૂટો પડી ગયો એને 25 વર્ષ 20 વર્ષ થઈ, એ ભૂલી ગયો છે, પણ તમે ઓળખો છો તો તમારી ફરજ છે કે તમે એને ઇન્ટ્રોડ્યુસ કરો એના પપ્પા સાથે, બરાબર. નહીતર ગુનો છે ને. એટલા માટે શીલ પ્રભુપાદજી સરસ વ્યાખ્યા આપી રહી છે. તો અહિંસા, પછી સહિષ્ણુતા, સહન કરવાની શક્તિ હોવી જોઈએ વૈષ્ણવોને. સરળતા, એકદમ સરળ. ભક્તિમાં આવું જો સરળતા નામનો ગુણ હોય ને, બાકી મનમાં બહુ બધી શંકાઓ, કુશંકાઓ, ડાઉટ લઈને આવીએ ને, ભક્તિમાં આગળ ના વધી શકે. અને સદગુરુનો આશ્રય. ઘણા બધા એમ કે ને કે ક્યાં લખ્યું છે ભગવદ ગીતાની અંદર કે દીક્ષા લેવી જોઈએ. જો ભગવાને જ્ઞાનની વ્યાખ્યામાં આપે છે સદગુરુનો આશ્રય. આગળ કીધું 4.34 એની પેલા કીધું 2.7 અર્જુને પોતે કીધું છે. તો દીક્ષા લેવાનું વારંવાર ભગવાન કહી રહ્યા છે. આની પેલા 12મા અધ્યાયમાં ગઈકાલે સાધના ભક્તિ વાળો જે શ્લોક આવે 9મો, એમાં પણ ભગવાને કીધું કે અભ્યાસ યોગે ન, તું અભ્યાસ કર, તું તારા ગુરુના શરણે જા. તો ત્યાં પણ આપણે કીધું કે દીક્ષા લેવી જોઈએ. તો હવે કોઈ જ્ઞાની છે એનો મતલબ એવો કે ગુરુ આશ્રય લીધો હોવો જોઈએ, તો એ જ્ઞાની ગણાય. પછી પવિત્રતા હોય, બાહ્ય પવિત્રતા, આભ્યંતર પવિત્રતા. તમે લેવલ 2માં આવશો ને તો એક એક શબ્દ ઉપર ડિટેલ ચર્ચા ત્યાં કરતા હોઈએ છીએ, બરાબર. સ્થિરતા, સ્થિર રહે ગમે એવી પરિસ્થિતિ હોય. આત્મસંયમ, ઇન્દ્રિયો ઉપર એનો કંટ્રોલ હોય. ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ કરી દે. મજા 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 નહીં, કૃષ્ણની તૃપ્તિ કેમાં થાય છે એ વિચારે, બરાબર. મિથ્યા અહંકારનો અભાવ. 2 પ્રકારના અહંકાર છે, આપણે વાત થઈ ને. બોલો કયા 2 પ્રકારના અહંકાર છે? બોલી જાઓ, કયા 2 પ્રકારના અહંકાર? બોલો. એક મિથ્યા અહંકાર, હા. કે આપણે ડોક્ટર છીએ, આપણે એન્જિનિયર છીએ એ રીતનું. અને એક આપણે કૃષ્ણના દાસ છીએ. સાચો અહંકાર. એક મિથ્યા અહંકાર અને એક સાચો અહંકાર. ટ્રુ ઈગો, ફોલ્સ ઈગો. ઘણા બધા લેક્ચરમાં આપણે સાંભળીએ આપણે અહંકારથી મુક્ત થવું જોઈએ, પ્રવચન આપતા હોય. ખરેખર શાસ્ત્ર વાંચી આપણે અહંકારથી કોઈ વ્યક્તિ મુક્ત ના થઈ શકે. એ ઇનબિલ્ટ સોફ્ટવેર છે. અહંકાર છે એ બાય ડિફોલ્ટ સોફ્ટવેર છે આપણી અંદર આપેલું. મન બુદ્ધિ અને અહંકાર બાય ડિફોલ્ટ છે સૂક્ષ્મ શરીરની અંદર.
પણ અહંકાર ને જે વાયરસ થી જે કરપ્ટ થયો છે, બરાબર, એને આપણે એન્ટીવાયરસ સોફ્ટવેર એમાં નાખવી અને ખરેખર હું શરીર નથી, આત્મા છું, હું ડોક્ટર છું એ ભૂલી જવાનું છે. એમાંય હું આવે છે, હું આમાંય આવે છે. અહંકાર એટલે આઈડેન્ટિટી, હું એટલે આય એટલે આઈડેન્ટિટી. આઈડેન્ટિટી હંમેશા રહે, કારણ કે આપણે અને ભગવાન બે જુદા જુદા છીએ. ભગવાને કીધું ને, આપણને બીજા અધ્યાયમાં નત્યો અહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાદીપા, કે અર્જુન તારું અસ્તિત્વ જુદું, મારું અસ્તિત્વ જુદું. એટલે આપણી આઈડેન્ટિટી જુદી, ભગવાનની આઈડેન્ટિટી જુદી. એટલે એવું નથી કે આ આઈડેન્ટિટી કોઈ દિવસ ખતમ થઈ શકે, નો થાય, રહે જ. પણ સાચી આઈડેન્ટિટી જાણવીને એ ભગવદ ગીતામાંથી સમજાય કે હું કૃષ્ણનો દાસ છું, હું શરીર નથી, આત્મા છું. એને કહેવાય સાચો અહંકાર. એટલે આવો મિથ્યા અહંકાર જે છે એનો અભાવ. પછી જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં અનિષ્ટની અનુભૂતિ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શન. દુઃખ આપણે જોયું હતું ને, બર્થ અગેન ડેથ અગેન, મેં તમને વાત કરી હતી, યુટ્યુબમાં વિડીયો છે, બરાબર, કે જન્મમાં બહુ દુઃખ છે, બરાબર. 9 મહિના સુધી ફરીથી એ જ માના ગર્ભમાં, અથવા કોઈ પશુ હોય, ધારો કે કોઈ કૂતરું છે, કુંડ છે, એના ગર્ભમાં ફરીથી આપણે પ્રવેશ કરવાનો અને રહેવાનું, બહુ દુઃખ છે, ભાગવતમમાં વર્ણન છે. પછી મૃત્યુમાં દુઃખ છે ને, હજારો વીછી ડંખે, 40,000 વીછી ડંખ મારે ત્યારે આત્મા છે બહાર નીકળે છે. એમનેમ નથી, ઈઝી નથી. ગરુડ પુરાણમાં વર્ણન છે. ગરુડ પુરાણ વાંચીએ તો આપણે પરસો વળી જાય, બરાબર, રૂવાટી ઊભી થઈ જાય, એવું વર્ણન છે. શ્રીમદ ભાગવતમાં નર્કનું જે વર્ણન આવે છે, નર્કનું વર્ણન વાંચીએ ને તો આપણને તાવ આવી જાય, એવું વર્ણન છે. તો મૃત્યુમાં ખૂબ દુઃખ છે. જન્મ મૃત્યુ અને જરા, જરા એટલે ગટપણ. ગટપણમાં કોને તકલીફ નથી, કંઈક ને કંઈક પ્રોબ્લેમ હોય. અને સૌથી મોટો ગટપણમાં શું પ્રોબ્લેમ છે ખબર છે? એકલતા. કદાચ કઈ બીમારી હોય કે ના હોય, પણ એકલતા જરૂરથી ચાલે છેલ્લે. કારણ કે જો ઘણી વાર એવું થાય કે લાઈફ પાર્ટનરે જતું રહ્યું હોય, પતિ અથવા પત્ની જતા રહી, મા બાપ ઓબ્વિયસલી જતા રહ્યા હોય, મા બાપ જતા રહ્યા હોય, દાદા દાદી જતા રહ્યા હોય, કાકા કાકે જતા રહ્યા, મામા માસી જતા રહ્યા, કારણ કે બધા મોટા હોવાના એ જતા રહ્યા, છેલ્લે આપણે હોય. અને પછી કેવી જનરેશન હોય આપણી નીચે, કે જેની વચ્ચે આપણે 25 વર્ષ 30 વર્ષ, અને એમાં દીકરાના દીકરા હોય તો 50 વર્ષના, ઘણી વાર 40 વર્ષ 45 વર્ષના ગેપ હોય. એ શું માને કે આપણને કઈ બુદ્ધિ જ નથી. માને અત્યારની જે નવી જનરેશન હોય, શું માને દાદા દાદીને, અને કઈ ખબર જ નથી પડતી. ખૂણામાં બેઠા હોય બિચારા એકદમ શાંતિ. વિચાર કરો કે 50 વર્ષનો અનુભવ લઈને બેઠા છે જીવનમાં, કઈક તો શીખા હશે જીવનમાં. આપણે એવું માને કે કઈ બુદ્ધિ જ નથી, અને ખબર નથી. અમને જ ખબર પડે છે, 2 ચોપડી આપણે ભણી લઈએ એટલે આપણને એમ થાય કે આપણે બહુ એજ્યુકેટેડ થઈ ગયા, દાદા દાદાને કઈ ખબર નથી પડી. તો આ જે એકલતા છે ને એ ચાલે. કૃષ્ણ ભાવના અમૃતમાં આવો ને, એકલતા કોઈ દિવસ ના ચાલે. તમે જુઓ ને આપણા અમુક ભક્તો છે, કેટલી ઉંમર છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સાચી વાત કરી, કારણ કે હવે એકલતા દૂર થઈ ગઈ છે. 65 વર્ષથી પણ આ ભગવત ગીતામાં જ્યાંથી જોઈન છે ત્યાંથી બધી એકલતા દૂર થઈ ગઈ છે. હરે કૃષ્ણ. કારણ કે સમય હોવો જોઈએ ને, એકલતા માટેનો વિચારવાનો સમય ના આવે પ્રભુ. ખબર પડી જાય કે હવે મારી પાસે જે કઈ સમય છે મારે કૃષ્ણ પ્રાપ્તિ માટે આપવો જોઈએ. આપણા ગુરુ મહારાજ જ્યાં પતાકા સ્વામીજી મહારાજ, કેટલી એજ છે, ભક્તિ વૈભવનું સર્ટિફિકેટ. એટલે તમે વિચાર તો કરો. અહીંયા હું તમને એમ કહું છું કે સાધના ચાર્ટ ભરો, એટેન્ડન્સ લઈ આવો, વિડીયો ઓન રાખો, હેન્ડ રેઝ કરો, તમે નથી કરી શકતા. અને જયા પતાકા સ્વામીજી મહારાજ, એની પરિસ્થિતિ જો પેરાલાઇઝડ છે, વ્હીલચેર ઉપર છે, અને ભક્તિ વૈભવ એટલે કોઈ સામાન્ય કોર્સ નથી. એનું સર્ટિફિકેટ મેળવવું એટલે બધાના બસની વાત નથી. સર્ટિફિકેટ હમણાં પ્રાપ્ત કર્યું. સમય જ નથી એમની પાસે. કૃષ્ણ સિવાય એકલતા શું કહેવાય ખબર જ નથી. સમય જ નથી. હરેક ક્ષણે કૃષ્ણ છે મારી બાજુમાં, બરાબર. તો ખૂબ જ તકલીફ છે. અને વ્યાધિમાં કોને તકલીફ નથી? બીમારીમાં કોને ભાઈ દુઃખ નથી? એક માણસ બતાવું ના બીમારીની તકલીફ નથી. 2 રીતના તકલીફ પડે, એક તો શરીરથી અને એક આર્થિક રીતના. ડોક્ટરો તમને ખબર છે ને બિલ કેવા બનાવે, 2 રીતના તકલીફ પડે. અને વૈરાગ્ય એટલે શું? બધું છોડીને જતું રહેવાનું, છોડો ઘરબાર ચલો હરિદ્વાર? ના, વૈરાગ્ય એટલે શું? કૃષ્ણ માટે કરવાનું. જે કઈ મારી પાસે છે કૃષ્ણને સમર્પિત. બાળકો, પત્ની, ઘર અને અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ. ઘણા બધા આ રીતના ભગવદ ગીતા વાંચે ને તો આપણે સમજે, જો ભગવાને કીધું છે બાળકોની મમતા ના હોય, પત્નીની મમતા ના હોય, મારી કોઈ જવાબદારી નથી ભાઈ, હું તો આ હાયલો, તમારે જે કરવું એ કરો. કીધું છે ભગવાને. બાળકો, પત્નીની કઈ મમતા જોઈએ જ નહીં. ખરેખર ભગવદ ગીતા બરાબર સમજે, આચાર્યના શરણે જાય તો સમજે કે આ મમતામાંથી મુક્તિ એટલે શું. ખરેખર પથ્થર બની જવાનું છે? નહીં, પથ્થર નથી બની જવાનું. એવું નહીં કે મારી કોઈ જવાબદારી નથી.
આ બધું મોહ માયા છે. સમજવાનું કે કૃષ્ણની સંપત્તિ છે, તમારી પત્ની છે, તમારા પતિ છે, તમારા બાળકો છે, કૃષ્ણના અંશો છે, કૃષ્ણની સંપત્તિ છે. તમારી ફરજ છે શું? એને કૃષ્ણના શરણે લઈ જવાના, એના હાથમાં હાથ રાખીને એને મંદિરે લઈ જવાના, પરાયણા ઉઠાડો, લઈ જાવ, ન આવે તો મંગલા આરતીમાં ધીમે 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 ભોગ લગાડાવો. તમારી ફરજ છે, બરાબર? નહીં કે તમે એકલા જ, ના ના હું તો જતો રહો હિમાલયની ગુફામાં, તમારું જે થવું એ થાય, એવો અર્થ છે જ નહીં ખરેખર ભગવદ ગીતામાં વાત છે, બરાબર? તો અનુકૂળ પ્રતિકૂળ ઘટનાઓ પ્રતિ સંભાવ, ગમે એવી ઘટના હોય, અનુકૂળ હોય પ્રતિકૂળ હોય, મારે તો કૃષ્ણ ભક્તિ કરવી છે. અને પછી શું કે છે જો ભગવાન, આ સ્ટેટમેન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આગળ કીધું હતું સદગુરુનો આશ્રય, અને અહીંયા ભગવાન કે છે મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિ ભાવ. કોઈ માણસ એમ કે હું જ્ઞાની છું, પૂછવાનું કે કોની ભક્તિ કરો છો, કેવી ભક્તિ કરો છો? કારણ કે બહુ ક્લિયર કટ છે, કૃષ્ણની ભક્તિ, અને એમાં પણ કેવી ભક્તિ? અનન્ય ભક્તિ, અન્ય કોઈની ભક્તિ. તો એક જ્ઞાની માણસ છે, ભગવાન કહે છે, બરાબર? અને એકાંતવાસની ઈચ્છા, એકાંતવાસની ઈચ્છા એટલે શું? બધું છોડીને ભાગી જવાનું, બરાબર? નહીં, ફરીથી એ જ વસ્તુ છે કે ભક્તોના સંગમાં રહેવાનું. જંગલમાં જવું શક્ય નથી, આપણે 6ઠા અધ્યાયમાં ભણી ગયા હતા ને, યમ, બરાબર? એમાં જે 8 અંગો છે એમાં યમની અંદર એકાંતવાસ આવે છે. ફરીથી આ એકાંતવાસ શબ્દ આવે છે. એનો અર્થ શું છે? કે આપણે બધા અત્યારે 40 જણા ભેગા થઈએ છે, તો આને એકાંતવાસ કહેવાય, બરાબર છે? સામાન્ય જનસમૂહથી અલિપ્ત થવું, એ જ એકાંતવાસ છે. આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર કરવાનો. જ્ઞાન કોને કહેવાય? અથા તો બ્રહ્મ જિજ્ઞાસા થવી જોઈએ, હું કોણ છું. આ જિજ્ઞાસા થાય તો સમજવું કે આપણે જ્ઞાનીની કેટેગરીમાં કંઈક થોડાક આવીએ છીએ. બાકી સવારથી લઈને સાંજ સુધી પૈસા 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 પૈસા, અને બહુ બધું ભૌતિક જ્ઞાન ભરેલું હોય, કે 4-5 કંપનીના કદાચ સીઈઓ હોય, તમે મોટા ડોક્ટર, એન્જિનિયર હોય, કલેક્ટર હોય, આઈપીએસ આઈએએસ હોય, જ્ઞાની નથી. ભગવાન કહે છે જ્ઞાની તો એ છે જે આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર કરે અને પરમ બ્રહ્મનો તાત્વિક શોધ કરે. છેલ્લે શું કે છે? તત્વત શોધ કરવાની છે. પરમ બ્રહ્મ કોણ છે? 10મા અધ્યાયમાં અર્જુને કીધું પરમ બ્રહ્મ પરમ ધામ, ભગવાન તમે છો. હવે આ જે પરમ બ્રહ્મ છે, જે કૃષ્ણ છે, એની તાત્વિક શોધ કરવાની. તાત્વિક એટલે તત્વની દ્રષ્ટિએ શોધ કરવાની. એવું નહીં કે ઇમોશનલી, બરાબર? કે ના ના બસ હું તો ભગવાનની ભક્તિ કરું છું ઇમોશનલી, બરાબર? ધારો કે ભરવાડ હોય તો એમ કે ના ના અમારો ઠાકર, અમારો ઠાકર, બરાબર છે, લોહીમાં છે કૃષ્ણ પ્રત્યેની ભક્તિ. ભગવાન શું કે છે? તાત્વિક શોધ કરો, તમે મને તત્વની રીતે જાણો. શું કામ? કે જો તમે મને તત્વની રીતે જાણશો ને, તો તમને કોઈ હલાવી નહીં શકે મૃત્યુ પર્યંત, છેલ્લા શ્વાસ સુધી તમને મારી ભક્તિમાંથી કોઈ હલાવી નહીં શકે. એટલે ભગવાન કે છે તમે મને તત્વની રીતના જાણો. અને ભગવાન કે છે આ બધાનું જ્ઞાન તરીકે ઘોષિત કરો. આ બધું શું છે? જ્ઞાન છે. અને આના સિવાયનું જે કંઈ પણ હોય, ગમે એટલી ડોક્ટરની ડિગ્રીઓ ભેગી કરી હોય, ભગવાન કે અજ્ઞાન છે, એ અજ્ઞાન છે. હવે હું જ્ઞેય વિશે કહીશ, જે જાણીને તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરી શકીશ. અને આ બ્રહ્મ અથવા આત્મા અનાદિ છે તથા મારે આધીન છે. જ્ઞેય એટલે શું? તો કે ભગવાનને જાણવું. અલ્ટિમેટ ગોલ શું? તો કે કૃષ્ણ. અને આને તું જાણીશ એટલે કે બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરીશ, એટલે કે તારા હૃદયની અંદર જ, બરાબર, તું આનંદને પ્રાપ્ત કરીશ. તારે બહાર કે આનંદ શોધવા જવાની જરૂર પડશે નહીં. અને આ બ્રહ્મ અને અથવા તો આ આત્મા બે અનાદિ છે, બરાબર, તથા મારે આધીન છે. આ જે આનંદ છે કૃષ્ણ સિવાય પ્રાપ્ત ના થઈ શકે ને, ભગવાનને આધીન છે. અને તે આ ભૌતિક જગતના કાર્યક્રમથી પરે છે. બ્રહ્મના ઘણા બધા અર્થ થાય શ્લોક મુજબ. જે કઈ કૃષ્ણ સાથે જોડાયેલું છે એને બ્રહ્મ કહેવાય. ભગવાનનું ધામ હોય, ભગવાનનું નામ હોય, ભગવાનની લીલા હોય. ઇવન આપણે આત્માને પણ બ્રહ્મ કહેવાય. ભગવાનમાંથી નીકળતો પ્રકાશને પણ બ્રહ્મ કહેવાય. પણ શ્લોકના સંદર્ભમાં બ્રહ્મનો અર્થ અલગ અલગ થઈ શકે છે. હવે અહીંયા ભગવાન કહે છે કે પરમાત્મા છે સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે. ભગવાન છે બધાના ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે, છતાં ઇન્દ્રિય રહિત છે. એટલે ઘણા બધા એમ કે ભગવાનને કોઈ ઇન્દ્રિય નથી. આપણે આંખ છે, કાન છે, નાક છે, મોઢું છે, ભગવાનને નથી. ભગવાનને કઈ નથી. ભગવાને કીધું ઇન્દ્રિય રહિત છે, બરાબર. સર્વ જીવોના પાલન કરનાર હોવા છતાં અનાસક્ત છે. તેઓ પ્રકૃતિના ગુણોથી પર છે, પરંતુ સાથે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી છે. ગુણાધીશ પણ છે, ગુણાતીત પણ છે, પણ ગુણાધીન નથી. આપણે બધા ગુણાધીન છીએ. હવે ઇન્દ્રિયો રહિત નો મતલબ શું થાય? તો કે ભૌતિક ઇન્દ્રિયોથી પરે છે. આપણા જેવી આંખ, કાન, નાક નથી કે આપણે આંખ હોય મોતિયો આવી જાય. ભગવાનને મોતિયો ન આવે, આપણને આવી. આપણે કાન હોય, ડાયાબિટીસ થયું હોય તો ઓલા મશીન નાખવા પડે, તો એ મશીન ઉપલા ખિસ્સામાં રાખવું પડે, માન ઉપડાય તો, બરાબર. આવી ઇન્દ્રિયો ભગવાનની નથી. આપણી જીભ હોય, કોરોના થાય, ટેસ્ટ જતો રહી. હવે
ગમે એ ખવડાવવાને તીખું તમતું આપું, ખબર જ નથી. બરાબર, ઓલું કહેવાય કે ઓલું ચાવતા હોય એવું લાગે. જેને કોરોના થયો હોય છે ને બધાને ખબર જ છે, હું ખાઈ કઈ ખબર નહીં, ચાવે એમને ચાવીને ઉતારી, કારણ ટેસ્ટ જ ના આવે. ભગવાનની ઇન્દ્રિય આવી નથી, ભગવાનની ઇન્દ્રિય છે દિવ્ય છે. બરાબર. ને બીજું એવું નથી કે આપણે ખાલી આંખેથી જોઈ શકીએ છીએ, ભગવાનને એવું નથી, ભગવાન આંખેથી જમી પણ શકે છે. શાસ્ત્રમાં વર્ણન છે, અહીંયા જ ભગવાન કહે છે. અને આગળ 12મા અધ્યાયમાં આવે છે, જે આપણે ડિટેલમાં લઈશું ત્યારે, સોરી 14મા અધ્યાયમાં આવશે, આપણે લેશું લેવલ 2. ભગવાનની ઇન્દ્રિય કેવી છે? ભગવાન ખાલી દ્રષ્ટિપાત કરે ને, દ્રષ્ટિપાત, એનાથી અસંખ્ય બ્રહ્માંડોની ઉત્પત્તિ થઈ જાય છે. બરાબર. એટલે આપણા જેવી ઇન્દ્રિય નથી એવો અર્થ થાય છે. ઘણા બધા એવું કે ભગવાનને ઇન્દ્રિય નથી. બરાબર. હવે આ પ્રમાણે મેં તને સમજાવ્યું. ભગવાન કહે છે અર્જુનને કે ભાઈ મેં તને કાર્યક્ષેત્ર એટલે શરીર વિશે કીધું અને જ્ઞાન વિશે કીધું 8 થી 12 શ્લોકની અંદર, અને જ્ઞેયનું મેં તને સંક્ષેપ વર્ણન કર્યું કે ભાઈ જ્ઞેય એટલે મારા શરણે આવવાનું છે. બરાબર. હવે આ બધું કોણ જાણી શકશે? ભગવાન એમ કે છે આ કોણ સમજી શકે? બરાબર. તો ભગવાન કે છે કે મદ ભક્ત એત વિદ્યાન, કે મારા ભક્તો. ખાલી કોણ? તો કે મારા ભક્તો જાણી શકશે. બાકી બધા તો કે માથું ખંજોળશે. જે અહીંયા વિચાર કરીને આવ્યા છે કે ના મારે ભગવદ ગીતા જાણી લેવી છે, હું બહુ વિદ્વાન છું અને બસ આપણે કઈ કૃષ્ણના ભક્ત થવું નથી, પણ આપણે જાણવું છે, તો એ બધા માથું જ ખંજોળશે. 13મો અધ્યાય આખો પૂરો થઈ જાય ત્યાં સુધી સમજાશે. પણ ભગવાન કે છે મારા ભક્તો છે જાણશે. શું કામ ભાઈ? તો કે એ જાણી સમજી શકશે અને મારા ભાવ પામશે. આમ તો ચોથા અધ્યાયની શરૂઆતમાં કીધું ને, ભક્તો અસીમે સખા ચેતી. અહીંયા ભગવાન હજી હેમરિંગ કરે છે, ભક્ત બનો, મારા મિત્ર બનો. નહીં સમજે ભગવદ ગીતા ગમે એટલા. બરાબર. હવે અહીંયા 2 પક્ષી તમે જો તો એક પક્ષી છે ફળ ખાઈ રહ્યું છે, એક પક્ષી છે જોઈ રહ્યું છે. બરાબર. કઠોપનિષદનો રેફરન્સ છે. અને આગળ હમણાં એ પિક્ચરને આજે આપણે આગળનો શ્લોક સમજવાની કોશિશ કરશું. ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા અને એના વિકાર તથા ગુણો ને પ્રકૃતિજન્ય સમજવા. ભૌતિક પ્રકૃતિ, બરાબર, એટલે જે કઈ પ્રકૃતિ જે છે અને જે કઈ જીવો છે એ બધા અનાદિ છે. એવું નથી કે એની કોઈ, બરાબર, કે આત્માની ઉત્પત્તિ, પ્રકૃતિની ઉત્પત્તિની કોઈ એક્ઝેક્ટ ડેટ પ્રાપ્ત થતી જ નથી ક્યાંય, અને આ સમયે ઉત્પન્ન થયું ના. અને એમાં જે કઈ સુખ દુઃખ જે કઈ પ્રાપ્ત થાય ને બધા પ્રકૃતિજન્ય છે. 84 લાખ યોનિઓ તરફ આપણે દોરી જાય. કોણ? તો કે પ્રકૃતિ છે સર્વ ભૌતિક કારણો તથા કાર્યોની હેતુ છે. પ્રકૃતિ એટલે ત્રિગુણી માયા પણ કહેવાય. બરાબર. એ આ જે કઈ થઈ રહ્યું છે એની હેતુ એ છે. અને જીવ આ જગતમાં વિવિધ સુખો તથા દુઃખ ભોગવવાનું કારણ બને છે. કે પ્રકૃતિના ગુણો સાથેનો સંપર્ક થાય. તમો ગુણને સિલેક્ટ કરે તો તમો ગુણી પ્રવૃત્તિ કરશે અને પોતે તમો ગુણી જે કઈ એનું ફળ હશે એ ભોગવશે. રજો ગુણને સિલેક્ટ કરે તો રજો ગુણી. આપણે જોશું આવતીકાલે 14મા અધ્યાયમાં આવશે. બરાબર. આ એક સરસ પિક્ચર છે. બરાબર. તો તમે જોવો કે અહીંયા એક વ્યક્તિ છે, એ વૃક્ષની ડાળે લટકેલો છે. બરાબર. ઉપર મધના ટીપા પડી રહ્યા છે, એ ચાટવામાં વ્યસ્ત છે. તમે વિચાર કરો કે એનો હાથ છૂટી જાય ને તો નીચે અસંખ્ય સાપો છે, એમાં પડી જાય, સાપ ડસે, મૃત્યુ થઈ જાય. હવે એ રીતના ના થાય ને તો અહીંયા મહાકાય હાથી છે, આખું વૃક્ષને ફેંકીને, બરાબર, ઘા કરી દે તોય આ ભાઈ પડી જવાના અને મરી જવાના છે. અને ત્રીજું તો ક્યાંય 2 ઉંદેડા છે, એક બ્લેક અને એક વ્હાઈટ. શું સૂચવે છે બ્લેક અને વ્હાઈટ? કાળો અને સફેદ ઉંદેડો શું સૂચવે છે? રાત અને દિવસ. રાત અને દિવસ છે. કાળો અને સફેદ ઉંદેડો સતત ડાળખીને કોતરી રહ્યો છે. તો એક દિવસ તો એવું થશે કે ડાળખી તૂટી જશે ને આ ભાઈ પડવાના છે. તો એવું જ છે આપણે બધાનું કે રાત અને દિવસ જે છે એ આપણી આયુષ્યને કોતરી રહી છે. શું કરી રહી છે? કોતરી રહી છે. અને એક દિવસ તો આપણે નીચે પડવાના છીએ. અને આ સાપ જે છે, તમે જો ગોલોક ચાર્ટમાં આપણે જોયું હતું કે એ ગોલોક ચાર્ટમાં આપણી નીચેના જે લોક છે સાપોના લોક છે, એની નીચે પણ નરક લોક છે. તો આપણે નીચેના લોકમાં ગરકાવ થઈ જશું, નરકની અંદર. બરાબર. અને કદાચ આ નહીં કાપી શકે ને તો અહીંયા હાથી ઉભો છે. હાથી એટલે શું છે ભાઈ? તો કે કઈ પણ, બરાબર, જે ત્રિવિધ તાપ છે, આધિ ભૌતિક, આધ્યાત્મિક, આધિ દૈવિક. બરાબર. રસ્તામાં જાતા એ શું એક્સિડન્ટ થઈ જાય અને ગયા કામથી તાત્કાલિક હાથીએ ફેંકી દીધા ને આપણને સીધા અહીંયા. બરાબર છે. તો આવી રીતના પણ, અને અહીંયા આજુબાજુમાં અહીંયા છે ને મધમાખી છે. બરાબર. આધિ ભૌતિક, આધિ દૈવિક જે તાપ છે એ સતત આપણને સતત થઈ રહ્યા છે. ધીમે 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 મનની પીડાઓ છે, શરીરની પીડાઓ છે, આ બધું તો છે જ. પણ આપણું ધ્યાન ક્યાં છે ભાઈ? તો કે આ મધ જે છે ને ટીપા પડે ને ચાટવા.
અહીં ઉપર જો ભગવાન આટલા કરે છે, આવી જા ને ભાઈ, આવી જા, નીચે પડી જઈશ, આવી જા, બેસી જા મારી પાછળ, આપણે ધામમાં જઈએ ભાઈ. આપણે શું કે ના ભગવાન અહીં બહુ મજા આવે છે, મને તો આ મધ ચાટવામાં બહુ મજા આવે છે, એટલે આપણે બધા અહીંયા છીએ, ભગવાન અહીં મને બહુ મજા આવે છે, ભોગવવાની બહુ મજા આવે છે. એટલે ભગવાન ભગવદ ગીતામાં ધામનું વર્ણન કરે છે, છતાં આપણે જાતા નથી. આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવે છે, પ્રકૃતિના 3 ગુણોને ભોગવે ને પ્રકૃતિમય જીવન જીવે. ભૌતિક પ્રકૃતિના સંગના કારણે આવું બધું થાય છે, અને એ રીતે વિભિન્ન યોનિઓમાં જાય છે. રજોગુણ, તમોગુણ, સતોગુણ, ઉપર નીચે ઓલું ચગડોળ છે, ફરે છે, અને આપણે પણ ફેરે રાખીએ છીએ. ક્યારેક બ્રહ્મા બનીએ છીએ, ક્યારેક કીડી બનીએ છીએ, ક્યારેક માછલી બનીએ છીએ, ક્યારેક ઇન્દ્રિય બને છે. ઘણા બધા એમ કે પરમાત્મા છે એ છે કે નહીં, ઘણાને ડાઉટ હોય, અથવા પરમાત્મા કોણ છે. ભગવાન ક્લિયરલી કહે છે કે ઉપદ્રષ્ટા, અનુમંતા છે, ભરતા, ભોગતા, મહેશ્વર, કે આ દેહમાં એક અન્ય દિવ્ય ભોગતા છે જેનું નામ ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે. હવે આ ઈશ્વર કોણ છે? તો બ્રહ્માજી કહે છે કે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણ. કારણ ઈશ્વર છે, ગોવિંદ છે, બરાબર. ઈશ્વર કોણ છે? પરમ નિયંતા કોણ છે? તો શિવજી રુદ્ર ગીત ની અંદર કહે છે કે વાસુદેવ છે, પરમ નિયંતા છે. આગળ ભગવાને પોતે કહી દીધું કે ઈશ્વર હું છું, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. મતલબ પરમાત્મા કોણ છે? ભગવાન પોતે છે. અને આગળ ઈશ્વર શબ્દથી ભગવાન 18મા અધ્યાયમાં પોતે કહે છે કે ઈશ્વર તરીકે હૃદયમાં હું જ બિરાજેલું છું. તો એ જે પરમાત્મા છે આપણા હૃદયમાં બેઠા છે, સર્વોપરી સ્વામી છે. અને એ શું કામ કરે છે ત્યાં બેઠા બેઠા? તો કે 2 કામ, ઉપદ્રષ્ટા, અનુમંતા. સાક્ષી પૂરે અને અનુમતિ આપે. સાક્ષી પૂરે એટલે જે કઈ ખરાબ અને સારા કામ છે એના સાક્ષી બને છે. કોણ? ભગવાન. અને અનુમતિ આપનાર પણ એ છે. 3 પ્રકારના કર્તામાં સૌથી ઉપરના જે કર્તા જે છે કૃષ્ણ પોતે છે. અલ્ટિમેટ જે કંટ્રોલર જે છે કૃષ્ણ છે, બરાબર. બધા કામ જે કઈ થાય છે આ ભૌતિક જગતની અંદર એક પાંદડું પણ હલે તો કૃષ્ણની અનુમતિ વગર પાંદડું હલતું નથી, બરાબર. તો આગળ જે મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે, એ જાણી લે, બરાબર, કે આ શરીર, પ્રકૃતિના 3 ગુણો અને એની સાથેનો જે સંસર્ગ અને એના કારણે 84 લાખ યોનિઓમાં ફરવું, આ કોઈ જો જાણી લે ને તો નિશ્ચિત મુકામ પામે છે. અને એની વર્તમાન સ્થિતિ ગમે તે હોય, ભગવાન શું કહે છે? એ બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય, શુદ્ર હોય, ગરીબ હોય, ધનવાન હોય, વોટેવર, બરાબર. એ કદાચ અંગ્રેજ હોય, ભારતીય હોય, હિન્દુ હોય કે ના હોય, કઈ ફરક નથી પડતું. ગમે તે પરિસ્થિતિ હોય, પુનર્જન્મ નહીં થાય. ભગવદ ગીતાનું જ્ઞાન છે બધા માટે છે. ભગવાન કહે છે એવું કઈ આમાં ભગવાન સિક્કો મારીને આપતા નથી કે ભારતીય કે હિન્દુ માટે નહીં. જે વાંચે એના માટે છે. જે વાંચશે મુક્ત થઈ જશે. પછી ભલે મુસ્લિમ હોય, ક્રિશ્ચન હોય, બરાબર. કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા, ભગવાન અલગ અલગ પદ્ધતિઓ સમજાવે છે કે મને પ્રાપ્ત કરવાની અલગ અલગ રીતો છે. એમાં ઘણા બધા છે ધ્યાન દ્વારા, બરાબર, મને અંદર પરમાત્મા સ્વરૂપે જોવે. કેટલાક જ્ઞાનોપાર્જન કરે અને બ્રહ્મ તરીકે મારી ઉપાસના કરે, અને કેટલાક છે નિષ્કામ કર્મ દ્વારા જોવે. અલગ અલગ પદ્ધતિ છે. પણ આ બધી પદ્ધતિની જે સર્વોપરી જે પદ્ધતિ છે એ ભગવાને આપણને 6થા અધ્યાયના અંતે કહી દીધી. યોગીનામ અપી સર્વેષાં બદ્ધતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયુક્તતમ મત. કે બધા પ્રકારની જે પદ્ધતિ છે, જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ, હઠ યોગ, સૌથી શ્રેષ્ઠ છે ભક્તિ યોગ છે. ભગવાન વારંવાર કહે છે ભક્ત્યા મને કોણ જાણી શકે? તો કે મારા ભક્તો. હમણાં આગળ જ કીધું આ અધ્યાય કોણ સમજી શકશે? તો કે ભક્ત. હવે ભગવાન કે છે કે અમુક એવા લોકો હશે કે જે આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર નથી. ઘણા અમુક એવા માણસો જે ધારો કે અભણ છે, એને બહુ શાસ્ત્રનું જ્ઞાન નથી, વૈદિક શાસ્ત્રનું જ્ઞાન નથી, તો એનો ઉદ્ધાર ના થાય. તો એનો ઉદ્ધાર ના થાય તો ભગવાન શું કહે છે કે થાય. ખાલી એને શું કરવાનું? તો કે અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે સાંભળવાનું. અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે. પરમ પુરુષ કોણ છે? ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ, ભગવાન શ્રી કૃષ્ણ. કૃષ્ણ તું ભગવાન સ્વયં. ભગવાન કોણ છે? કૃષ્ણ. બસ આના વિશે સાંભળવાનું છે, બરાબર. અને એની ઉપાસના કરો. ખાલી સાંભળવાનું, લેવલ 1 માં આવવાનું, લેવલ 2 માં આવવાનું. જીવનમાં પરિવર્તન કાંઈ નહીં, તો નકામું છે. લેવલ 1 માં આવ્યા, 2 માં આવ્યા, ખબર પડી એક માળા કરવી જોઈએ, બરાબર, ભોગ લગાડવો જોઈએ, મંગલા આરતી અટેન્ડ કરવી જોઈએ. તો ભગવાન શું કે છે? શ્રવણ કરી અને ઉપાસના કરવા લાગે છે. ઉપાસતે જો અહીં કે છે ને, શ્રુત્વાન્યભ્ય ઉપાસતે, કે સાથે સાથે મારી ઉપાસના કરવા લાગે છે. તો આ લોકો કોણ? તો કે જે આ પ્રીચિંગ કરતા હોય, અધિકારી પુરુષો. અહીં ભગવાન શબ્દ વાપરે છે શું? અધિકારી પુરુષ. અધિકારી પુરુષ એટલે
4 પરંપરામાંથી એક પરંપરાનો પુરુષ હોવો જોઈએ. એવું નહીં કે મેં ભગવદ ગીતા વાંચી છે મને સમજાઈ ગઈ છે, આવો હું તમને બધાને સમજાવું. મારા ગુરુ તો કે કોઈ ગુરુ નથી, મારે ગુરુની જરૂર જ નથી, હું તો ભાઈ મારે હું બહુ જ્ઞાની છું ભાઈ. તો ભગવાન ના પાડે છે. આ જ્ઞાન છે કઈ રીતના પ્રાપ્ત થાય? માત્ર ને માત્ર ગુરુ શિષ્ય પરંપરા. ચોથા અધ્યાયની આપણે શરૂઆતના 2 શ્લોકમાં જ આપણે સમજી ગયા પરંપરાનું મહત્વ. ભગવાન ફરીથી કહે છે મારું જ્ઞાન છે અધિકારી પુરુષ પાસેથી સાંભળવું, અને આ સાંભળવાની વૃત્તિ ધરાવશે ને તો ભગવાન કે જન્મ મૃત્યુના માર્ગને પાર કરી જશે. શું કામ અહીંયા વારંવાર 20મી બેચ 22મી બેચ લેવલ 1 કરવા આવે છે બધા? વાય? લેવલ 2 લેવલ 1 લેવલ 2 લેવલ 1 રોજનું એક જ નિત્યક્રમ. સવારે ઉઠો લેવલ 1 બેસી જવાનું 8 વાગે, સવારે ઉઠો ભાગવત, એની એ સ્લાઇડો, બરાબર, એના એ વક્તા, એના એ છે, એના એ શબ્દો છે. શું કામ વારંવાર આવે છે? કારણ કે હેમરિંગ થાય છે વારંવાર 10 વખત ભગવદ ગીતા શબ્દો વાંચી લઈએ ને તો 11મી વખત વાંચશું ને ત્યારે એવું લાગશે ચાલો આમાં કઈક નવું છે, આ વખતે આ શ્લોક છે ને હું નવી રીતના સમજી શકું છું. અને આવું થાય છે, જે લોકો વાંચે છે બધાને ખબર છે. એટલા માટે વારંવાર લેવલ 1 લેવલ 2 કરવાનું ભગવાન કે છે કે આ વૃત્તિ ધરાવવા, બરાબર. અને તો તમે કદાચ અભણ હશો, તમને નહીં વૈદિક જ્ઞાન હોય, બીજા શાસ્ત્રો નોલેજ નહીં, ભગવાન કે હું એને પાર કરાવી દઈશ, બરાબર. જે મનુષ્ય પરમાત્માને સરળ શરીરમાં આત્મજ્ઞાની સાથે રહેલો જાણે છે, એમ સમજે છે કે નશ્વર શરીરમાં રહેલો ન તો આત્મા ન તો પરમાત્મા ક્યારે નષ્ટ થતો નથી, વાસ્તવમાં સાચો જ્ઞાની છે. આગળ પણ આપણે જોયું વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે કવિ હસ્તીની સુનિત્ય સ્વપાકે છે પંડિતા સમદર્શિના. પંડિત કોને કહેવાય? બધાની અંદર પરમાત્મા સ્વરૂપે મને જોવે છે, બરાબર છે. આપણે ત્યાં શ્લોક સમજી ગયા છીએ. જે મનુષ્ય એમ જોઈ શકે છે સર્વ પ્રકૃતિ બધી પ્રવૃત્તિઓ દેહ દ્વારા થાય, દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થાય, પંચમહાભૂત દ્વારા, અને એ પણ જાણે છે કે આત્મા કશું કરતો નથી, આત્મા કશું કરતો નથી. એ સાચું સત્ય જોવે છે. આમાં આપણે એક ઉદાહરણ આપીએ છીએ. કઈ ઉદાહરણથી સમજીએ છીએ કે ખરેખર હું કઈ નથી કરતો? જે કઈ છે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા થઈ. કયું એક્ઝામ્પલ થી આપણે થોડું સરળતાથી સમજીશું? બોલો બોલો બોલો. દરેક લેવલમાં હું એક ને એક જ એક્ઝામ્પલ, મારી પાસે નવું છે પણ નહીં એનાથી વિશે કયું એક્ઝામ્પલ છે યાદ આવ્યું? ટીવી સિરિયલ વાળું યાદ આવ્યું કે ના આવ્યું? દરેક વખતે આપણે ઘણા બધા ભાવમાં આવી જતા હોય ટીવી સિરિયલ જોઈને. ખાસ તો માતાજીઓ આપણે વાત કરીએ ને, યસ લલિત કુમાર પ્રભુ, થેન્ક યુ. ખાસ તો માતાજીઓ સિરિયલ જોતા હોય, બરાબર, એમાં કોઈ જો સિરિયલમાં કોઈ મરી ગયું તો માતાજીને બોલાવ્યા ના છે, ખૂબ જ દુઃખી, એને કઈ કહેવાય નહીં. એમાં જો માતાજીના હાથમાં રિમોટ હોય અને સામે સિરિયલ ચાલુ હોય ને તમે ઓફિસેથી આવ્યા હોય એટલે ડિસ્ટર્બ નહીં કરવાનું, તમારે તમારું કામ બધું પતાવી લેવાનું, રિમોટ માંગવાનું નહીં, તમારે જોઈ લેવાનું કેટલા વાગ્યા છે, સિરિયલ પૂરી થાય ત્યાં સુધી ડિસ્ટર્બ નહીં કરવાનું. કારણ કે એ ભાવમાં કનેક્ટેડ છે. જો તમે રિમોટ લીધું ને તમારો મેચ ચાલુ કર્યો એટલે પછી જો ઘમાસણ યુદ્ધ ચાલુ થાય, ક્યાંયથી બધું લઈ આવશે. હકીકતે ક્રોધ છે સિરિયલ નો છે, પણ એ કેટલું જૂનું, 5 વર્ષ જૂનું બધું યાદ કરશે. પછી તમે આવા છો, તમે તેવા છો, બરાબર, આ ચાલુ થાય. શું કામ? ભાવનાત્મક જોડાણ થઈ ગયું. અને એમાં કંઈક સારો પ્રસંગ આવશે તો માતાજીઓ ખૂબ જ ખુશ. એવું નથી પ્રભુજીને આવું ના હોય, પ્રભુજીને પણ હોય, પણ માતાજીમાં એક આ ઇનબિલ્ટ સોફ્ટવેર છે. શું? મમતા, સરળતા, જલ્દીથી. તમે માતાજીને સમજાવો જલ્દીથી સમજ. માતાજીને એમ કહો ને કે કૃષ્ણ ભગવાન છે ને ભગવદ ગીતા માટે જગ્યાએ કે માતાજી કે બરાબર છે, કાલથી હું માળા કરવા માંડે છે. પ્રભુજી શિવ પુરાણમાં તો ભાઈ આવું લખ્યું છે, વેદોમાં કઈ કૃષ્ણનું નામ નથી, કઈક રેફરન્સ વેદો ના આપો. આ બધા પ્રભુજીઓ માનસિક તર્ક વિતર્કો બહુ કરે, માતાજી બહુ એને તર્ક વિતર્ક સરળતા હોય, મમતા, બરાબર. એટલે માતાજી ભાવનાત્મક જલ્દી જોડે, જલ્દીથી આંસુ આવે, જલ્દીથી રોવા માંડે. સિરિયલો જોઈને માતાજી રડવા માંડે. હવે આ સિરિયલ જોઈને આપણે ખબર પડે કે સિરિયલ આપણે બનાવી નથી, એમાં જે વ્યક્તિ કદાચ મરી ગયો હોય એક્સપાયર એમાં બતાવે છે તો એટલા માટે કે ભાઈને પૈસા ઓછા પડે છે, એ ભાઈને પૈસા ઓછા પડે છે, બીજી સિરિયલ મળી ગઈ છે એટલે આ સિરિયલ છોડીને જવાનું છે, એકતા કપૂર છે નવાને મૂકવાનું છે, ઓલાને મારી નાખે અને આ ભાઈને લઈ આવે છે. આટલો જ મુદ્દો છે મૂળ તો, એમાં આપણે દુઃખી થઈ જાય છીએ, બરાબર. હવે આપણે નથી સિરિયલમાં ઇન્વેસ્ટ કર્યું, નથી આપણે એના ડાયરેક્ટર, નથી આપણે એના પ્રોડ્યુસર, છતાં આપણે દુઃખી થઈને આપણે ખુશ થઈએ. આ વસ્તુ જો સમજાઈ જાય ને જીવનમાં કે આ જે કઈ ચાલે છે ને સુખ અને દુઃખ, એમાં નથી આપણે પ્રોડ્યુસર, નથી આપણે એના ડાયરેક્ટર, એના ડાયરેક્ટર ભગવાન છે, એના પ્રોડ્યુસર ભગવાન છે, અલ્ટિમેટલી
અને આના સુખમાં હું સુખી, આના દુઃખમાં હું દુઃખી થવાનો મારે કોઈ મતલબ નથી. ચિત્રકેતુ મહારાજ નો પ્રસંગ આપણે જોઈએ છે ને, આત્મા આવે છે અને મહારાજને કહે છે, હા, ચિત્રકેતુ મહારાજને ખૂબ ઈચ્છા છે કે મારું બાળક એક વખત મારું મોઢું જોવું છે, એક વખત. ઓલી આત્મા આવીને પૂછે છે, પેલો પ્રશ્ન શું કરે છે? કયા જન્મના તમે મારા પિતા છો? કયા જન્મના? અને આપણે અત્યારે બાળકને મોટું કરવામાં આપણે આપણું લોહી રેડી દેતા હોઈએ છીએ, અને એ યાદ નથી હોતું. બરાબર. નેક્સ્ટ બર્થ, નેક્સ્ટ જગ્યા. તો શું કરવાનું? અથાતો બ્રહ્મ જિજ્ઞાસા આપણી પણ કરવાની અને એની કરાવવાની, આપણે આપણા બાળકોની, માતા પિતાની, બધાની. અને જાણવાનું કાંઈ જે કઈ ચાલી રહ્યું છે ને, શરીર છે એટલે આ બધું ચાલી રહ્યું છે, આપણે એની સાથે ખરેખર કઈ લેવા દેવા નથી. એ ભારત જેવી રીતે એકલો સૂર્ય સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે, એવી રીતે શરીરમાં રહેલો આત્મા એકલો જ સમગ્ર શરીરને ચેતનવંતું કરી શકે છે. ખબર છે ને? આત્માનું સ્થાન હૃદય છે, છતાં પણ બરાબર પગના અંગૂઠામાં કાંટો લાગે તરત રાડ નીકળી જાય, ત્યાં પણ ચેતના છે. શરીરમાં બધી જગ્યાએ ચેતના છે. બરાબર. તો જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેનો ભેદને જુએ, શરીર અને એનો જ્ઞાતા, હું શરીર નથી, હું આત્મા છું, આ અને પરમાત્મા પણ છે, આ ભેદ જો જુએ ને, અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયા, કઈ પ્રક્રિયા? તો કે 8 થી લઈને જે 12 શ્લોક છે, જ્ઞાન, જ્ઞાનની વ્યાખ્યા જોઈને એ ખરેખર પ્રક્રિયા છે ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની, છે ને? વિનમ્રતા, સદગુરુનો આશ્રય, અનન્ય ભક્તિ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. આ શું છે બધું? તો કે આ ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયા. આને કોઈ જાણે તો પરમ ધ્યેયની પ્રાપ્તિ એને થઈ જાય છે. ભગવાન શું કહે છે? એને પરમ ધ્યેયની પ્રાપ્તિ થઈ જાય. પણ જનરલી આપણને શું છે? આપણને બધાને એમ છે કે હું જે છું એ આ જ છું, હું જે કઈ છું એ આ શરીર છું. હું તમને એક એક્ઝામ્પલ આપું કે આપણે ટ્રેનમાં જતા હોઈએ, તમે ને હું, ધારો કે આપણે ટ્રેનમાં જઈએ, અહીંથી વૃંદાવન જઈએ, તો ટ્રેનમાં ધારો કે સીટ સારી નથી, તૂટેલી છે, આપણે ત્યાં નવી સીટ નખાવી દઈએ છીએ? ના ના, સીટ સારી નથી. અથવા ટ્રેનમાં પંખો કામ નથી કરતો, નવો પંખો નખાવી દઈએ. એસી ચાલતું નથી, એક નવું એસી નખાવી દઈએ. અને અહીંયા ટોયલેટ બાથરૂમ ક્લીન નથી, નવા ટોયલેટ બાથરૂમ બનાવી દઈએ. આવું કરીએ છીએ આપણે? નથી કરતા ને? ટ્રેનમાં બેઠા અને મુસાફરી કરી અને આપણું ગંતવ્ય સ્થાન આવી ગયું, આપણે ઉતરી ગયા, પૂરું થઈ ગયું. તો એમાં આપણે નથી કરતા, તો આ જીવનમાં શું કામ આટલી બધી માથાકૂટ કરીએ છીએ? સેમ ટ્રેન ચાલી રહી છે અને એક સમયે ઉતરી જવાનું પાછું. બેઠા છીએ આપણે, થોડોક મુસાફરી લાંબી છે, બરાબર, આપણી દ્રષ્ટિએ. બ્રહ્માજીની સાપેક્ષમાં તો બિલકુલ નહીં, દેવી દેવતાઓની સાપેક્ષમાં બિલકુલ નહીં, બરાબર. છતાં આપણે એ બધું કરીએ છીએ, સતત પૈસા પૈસા પૈસા, મોટો બંગલો, મકાન, ગાડી, વૈભવ, બધું. હમણાં તો ઉતરી જવાનું, સ્ટેશન તો હમણાં આવી જશે અને ઉતરી જવાનું, ટ્રેન તો આગળ ચાલુ જ રહેવાની છે. આ ડબ્બામાંથી ઉતરી જવાનું, નવો ડબ્બો આવશે, બરાબર. તો કરીએ છીએ આપણે ટ્રેનમાં જાય એવું? નથી કરતા. આપણે એ કરી રહ્યા છીએ, આપણે ટ્રેનની બધી વ્યવસ્થા કરીએ, પણ એક ટાઈમે તો ઉતરી જ જવાનું છે, ઉતારી જ દેવાના છે, કમ્પલસરી છે, ભેગું આવવાનું નથી. તો ખરેખર આ જે કોઈ જાણે, બરાબર, તો પરમ ધ્યેયની પ્રાપ્તિ થાય છે. બરાબર. હવે કળિયુગની અંદર મહાપ્રભુ પોતે આપણને આ સમજાવ્યા આવે છે. કૃષ્ણ સ્વયં દ્વાપર યુગમાં તો આપણે ઘણું બધું સમજાવી ગયા છે, બરાબર. પણ આપણે ભગવદ ગીતા ખોલી નહીં તો મહાપ્રભુ છે આખી ભગવદ ગીતાનો સાર લઈને આવે છે કે ભાઈ તમે કાંઈ ન કરો તો કાંઈ, તમે મારા નામનો હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો, બરાબર. આટલું આપણને આપે અને જેનાથી આપણે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરી શકાય. કળિયુગ છે, આમ તો કહેવાય કે કાળો યુગ છે, કલહનો યુગ છે, કળિયુગ છે. પણ કળિયુગની બરાબર સૌથી ખાસિયત અને આપણા ઉપર કૃપા એ છે કે માત્ર ભગવાનનો પવિત્ર નામનો જપ કરવાથી ભગવત પ્રાપ્તિ થઈ જાય. ખાલી નામ, બીજા એક યુગમાં ફેસિલિટી નથી. સતયુગમાં તો ઘનઘોર તપ કરવું પડતું, બરાબર. ત્રેતા યુગની અંદર યજ્ઞો કરવા પડતા, બરાબર. દ્વાપર યુગની અંદર મંદિરમાં સતત રહેવાનું, ભગવાનની પૂજા અર્ચના બધું કરવાનું, એ બધા નીતિ નિયમો પણ જાણવાના. આચમન કરતા આપણને ના આવે. આચમન જે આપણા મંદિરમાં આપણા જે પૂજારીઓ જે ખાલી આચમન કરે છે એ તમને મને આચમન કરતા ના આવે. મંદિરમાં પ્રવેશ કેમ કરો ને, અલ્ટરમાં, આપણને એ ખબર નથી શું એના પ્રોટોકોલ છે ભગવાનના અલ્ટરમાં એન્ટર થવાનું, આપણને એ ખબર નથી, બરાબર. તો ભગવાનને ભોગ લગાડવાની વિધિ આપણે જાણતા જ નથી. આ તો મહાપ્રભુની આપણા ઉપર કૃપા છે અને ભગવાનની આપણા ઉપર કૃપા છે. કાંઈ વાંધો નહીં, જે વિધિ ના જાણતા હોય ઘરે લગાડો, પણ મંદિરમાં વિધિ વિધાનો જે ભોગ લાગે એ આપણને આવડે પણ નહીં. તો એ આપણે જે પરિચર્યા, જે દ્વાપર યુગનો જે યુગ ધર્મ હતો એ પણ નથી થતો. તો અહીંયા એક જ યુગ ધર્મ આપણો બચે છે જે આપણે ભગવાન સ્વયં આપીને કહે છે કે મારા ખાલી પવિત્ર નામનો જપ
પણ આપણાથી તો આયે નથી થતું. થાય છે આટલું ઈઝી છે, પ્રયત્ન કરો. બરાબર. તો આ સાથે આજનો 13મો અધ્યાય છે પૂરો થાય છે. તમે બધા ખૂબ શાંતિપૂર્વક અને સાંભળ્યું. તમારા બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. ચલો માળા લઈ લો. આપણે બધા એક જપ કરી લઈએ સાથે મળીને. મને બેડ બેગ આપો ને મારી. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શિવાસાદિ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ રામ હરે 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 કૃષ્ણ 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 હરે હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ રામ હરે રામ કૃષ્ણ હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ હરે હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ હરે કૃષ્ણ હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ રામ હરે કૃષ્ણ હરે हरे कृष्णा हरे कृष्ण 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 हरे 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 राम હરે રામ રામ हरे हरे कृष्ण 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 हरे हरे રામ हरे રામ राम રામ हरे राम હરે हरे કૃષ્ણ कृष्ण राम कृष्ण हरे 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 राम हरे राम હરે राम રામ हरे कृष्ण राम कृष्ण कृष्ण राम हरे राम हरे हरे राम हरे राम રામ हरे હરે રામ રામ हरे हरे कृष्ण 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 हरे हरे હરે हरे રામ રામ राम हरे राम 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 हरे राम हरे राम हरे हरे राम हरे રામ હરે हरे રામ कृष्ण રામ हरे રામ हरे कृष्ण राम हरे राम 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 हरे હરે हरे રામ हरे રામ રામ राम હરે हरे राम कृष्ण कृष्ण हरे हरे राम हरे રામ राम હરે हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 રામ राम રામ राम હરે હરે राम કૃષ્ણ हरे હરે राम हरे राम राम हरे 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 कृष्ण हरे कृष्ण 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 હરે हरे રામ हरे રામ हरे રામ राम હરે हरे કૃષ્ણ हरे હરે कृष्ण कृष्ण हरे कृष्ण राम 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 हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे हरे कृष्ण राम कृष्ण हरे हरे कृष्ण हरे हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम राम हरे राम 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 हरे हरे कृष्ण हरे हरे कृष्ण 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 हरे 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 राम हरे राम हरे राम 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 हरे राम हरे हरे હરે हरे કૃષ્ણ હરે कृष्ण કૃષ્ણ कृष्ण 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 हरे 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 कृष्ण कृष्ण राम हरे हरे राम हरे हरे राम हरे हरे राम कृष्ण राम राम हरे कृष्ण हरे कृष्ण हरे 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 कृष्ण राम हरे हरे कृष्ण राम હરે राम રામ कृष्ण રામ हरे રામ हरे હરે કૃષ્ણ હરે हरे कृष्ण राम हरे राम कृष्ण राम कृष्ण राम हरे हरे राम हरे राम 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 રામ હરે हरे રામ हरे રામ हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे हरे राम हरे राम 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 હરે हरे રામ हरे હરે हरे રામ कृष्ण રામ हरे कृष्ण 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 हरे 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 राम राम हरे राम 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 हरे राम हरे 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 कृष्ण कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम હરે રામ રામ राम રામ હરે हरे કૃષ્ણ राम હરે राम કૃષ્ણ हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 कृष्ण राम कृष्ण हरे राम हरे राम हरे राम हरे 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 राम कृष्ण हरे राम कृष्ण राम कृष्ण हरे कृष्ण हरे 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 कृष्ण हरे कृष्ण राम राम हरे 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 હરે રામ हरे कृष्ण राम कृष्ण कृष्ण राम हरे हरे राम राम हरे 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 રામ હરે રામ રામ कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे हरे राम हरे राम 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 हरे हरे રામ હરે हरे રામ कृष्ण રામ हरे રામ कृष्ण हरे कृष्ण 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 हरे हरे હરે રામ हरे राम कृष्ण राम हरे राम हरे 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 राम હરે રામ હરે રામ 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 હરે હરે कृष्ण કૃષ્ણ हरे कृष्ण કૃષ્ણ कृष्ण हरे हरे कृष्ण हरे राम हरे कृष्ण राम राम हरे राम कृष्ण हरे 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 कृष्ण हरे राम कृष्ण कृष्ण राम कृष्ण राम हरे हरे राम हरे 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 कृष्ण हरे हरे कृष्ण राम हरे हरे कृष्ण राम રામ હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે कृष्ण કૃષ્ણ कृष्ण हरे हरे હરે हरे राम हरे राम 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 हरे हरे હરે રામ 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 હરે હરે हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम हरे
हरे हरे राम हरे राम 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 हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम हरे कृष्ण कृष्ण हरे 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 कृष्ण हरे कृष्ण कृष्ण राम राम हरे राम हरे राम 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 हरे कृष्ण कृष्ण हरे हरे कृष्ण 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 हरे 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 राम राम हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे कृष्ण हरे कृष्ण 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 हरे राम हरे राम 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 हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे हरे कृष्ण हरे हरे राम कृष्ण राम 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 हरे कृष्ण कृष्ण हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे हरे राम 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 हरे कृष्ण हरे राम कृष्ण कृष्ण राम हरे हरे राम हरे राम हरे राम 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 हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे हरे राम हरे राम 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 हरे कृष्ण हरे राम कृष्ण कृष्ण राम कृष्ण हरे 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 राम हरे राम राम कृष्ण राम हरे हरे कृष्ण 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 हरे हरे कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे राम कृष्ण राम हरे कृष्ण राम कृष्ण हरे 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 राम हरे हरे कृष्ण कृष्ण हरे हरे कृष्ण हरे राम हरे राम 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 हरे हरे कृष्ण हरे हरे कृष्ण हरे कृष्ण राम हरे राम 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 हरे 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 कृष्ण कृष्ण राम राम कृष्ण राम हरे हरे कृष्ण हरे हरे कृष्ण राम हरे राम राम हरे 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 कृष्ण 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 हरे हरे राम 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 हरे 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 कृष्ण कृष्ण हरे हरे राम राम हरे हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम हरे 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 कृष्ण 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 हरे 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 कृष्णा राम कृष्ण कृष्ण राम हरे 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 कृष्ण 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 हरे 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 राम राम हरे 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 कृष्ण कृष्ण हरे हरे राम हरे हरे राम कृष्ण हरे कृष्ण कृष्ण राम हरे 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 कृष्ण कृष्ण राम राम हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण राम राम हरे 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 कृष्ण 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 हरे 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 राम राम हरे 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 राम राम हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम राम हरे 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 कृष्ण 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 हरे राम हरे हरे राम राम हरे कृष्ण कृष्ण राम हरे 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 कृष्ण कृष्ण हरे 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 कृष्ण हरे राम हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम हरे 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 राम हरे हरे कृष्ण हरे हरे कृष्ण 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 हरे राम हरे कृष्ण हरे हरे कृष्ण हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम हरे कृष्ण कृष्ण हरे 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 राम कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 कृष्ण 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 हरे कृष्ण हरे कृष्ण हरे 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 राम हरे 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 कृष्ण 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 हरे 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 राम हरे कृष्ण हरे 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 कृष्ण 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 हरे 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 राम हरे जय हरे प्रभु हरे कृष्ण त्याग श्री द्वैत कृष्ण एकादशी कृष्ण कृष्ण हरे हरे गौर हरे राम हरे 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 कृष्ण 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 हरे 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 राम हरे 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 कृष्ण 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 हरे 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 राम એટલે જબ બાકી હોય એ માઇક મ્યુટ રાખી અને કન્ટિન્યુ રાખજો અને કોઈને કઈ પ્રશ્ન હોય તો પ્રશ્ન પૂછી શકો છો. હા, કૌશિકા માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ બોલો બોલો. આપણે ભગવાનને જાણવાના જે 3 તબક્કાઓ છે ને, જીવ, હમ. બ્રહ્મા અને પરમાત્મા, તો એને હું આ ગુણાધીન, ગુણાતીત અને ગુણાતીત એમ કમ્પેર કરીશ તો મને ઈઝી યાદ રહે છે, નહીતર નથી યાદ રહેતી વ્યાખ્યા. નો કરી શકાય માતાજી. એ ન બધું કરી જ શકાય. એ બધું ગુણોથી પરે છે, 3 એક પણ ગુણોમાં નથી આવતું. ના એટલે આપણે જીવ છે એટલે એને ગુણાધીન કહેવાય ને. જીવ પણ એમાં આવતું જ નથી ને માતાજી. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન એ 3 તબક્કા છે. હરે કૃષ્ણ. સમજ્યા માતાજી તમે? ભગવત પ્રાપ્તિના 3 તબક્કા તમે કહો છો ને? તમારું નેટ મને મતલબ ઇશ્યુ હતો, સમજાયું નહીં, આવ્યું નહીં અવાજ. મારો અવાજ આવે છે જગન્નાથ દરબારજી? હવે આવ્યું. હા, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાનમાં જીવ આવતું જ નથી માતાજી.
એટલે સોરી બ્રહ્મ એટલે હા બ્રહ્મ ભગવાન અને પરમાત્મા એ તો 3 તબક્કા છે. તો આપણે જે બ્રહ્મા છે એટલે એને ગુણાતીત એમ ન કહી શકીએ ને આપણે ગુણાધીન. બધું ગુણાતીત ના કહી શકાય ને માતાજી. બ્રહ્મ એટલે ત્યાં જીવ નથી એનો અર્થ. બ્રહ્મ એટલે આત્મા અર્થ નથી ત્યાં. બ્રહ્મ એટલે ભગવાનના શરીરમાંથી નીકળતું તેજ છે ત્યાં જે અર્થ છે. નિરાકાર બ્રહ્મની વાત થાય છે ત્યાં. ભગવત પ્રાપ્તિના જે 3 તબક્કા છે એ છે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. એ બધું ગુણોથી પરે છે, બધું દિવ્ય છે માતાજી. ઓકે બરાબર. એટલે એ તમે ત્યાં ગુણાતીત નહીં લગાડી શકો એકેમાં. બરોબર. હા બધું ગુણાતીત છે. હા એટલે મને છે ને વ્યાખ્યા જલ્દીથી યાદ નથી રહેતી. તો છેલ્લું છે ને માતાજી, હું તમને સમજાવી દઉં. ગુણાધીન, ગુણોને આધીન થયેલા. કોણ? આપણે બધા. માયાને આધીન થયેલા. માયા જેમ કરાવે એમ કરીએ છીએ એટલે આપણે બધા. ગુણાતીત એટલે ગુણાથી ઉપર આવે. તીત એટલે ઉપર, અતીત, અતીત થઈ જવું. બરાબર. ગુણાતીત કોણ? ભગવાનના પરમ ભક્તો. ભગવાનના પરમ ભક્તો જે સત્વરજતમ ગુણોમાં નથી આવતા. લાઈક શિવજી પોતે. ઘણા બધા એમ કે શિવજી છે તમોગુણી છે. શિવજી તમોગુણી નથી. શિવજી તમોગુણના અધિષ્ઠાતા દેવ છે. ઠોઠ નિશાળીને ભણાવવા હોય ને એટલે એમાં સારા માસ્ટર જોઈએ. બરાબર. એટલે એના માટે શિવજી છે. ઠોઠ નિશાળીને ભણાવવા તમોગુણી વાળા. આજ બધા મૂકશે ને વોટ્સએપમાં. શિવ આમ બેઠા હોય, મોટી બધી સિગારેટ હોય ને એ ધુમાડા નીકળતા હોય, બમ બમ બોલે, પછી ભાંગ પીશે, બધા નાટક કરશે અને એમ કહેશે અમે શિવ ભક્તો છીએ. તો વિચાર કરો કે આપણે સામાન્ય વૈષ્ણવ હજી તો પાપા પગલી કરીએ છીએ. આપણે ડુંગળી લસણ છોડી દઈએ ને શિવજી પરમ વૈરાગી, પરમ ત્યાગી, આદિ ગુરુ, આદિ યોગી કૈલાસ પર્વત ઉપર બેઠા બેઠા ભાંગ પીતા હશે, ચરસ પીતા હશે, બીડી પીતા હશે ત્યાં બેઠા બેઠા. આ બધા એટલે આવા બધા જે છે ને આ ભૂત પ્રેતો જ કહેવાય. આ બધા ગણ બધા. આ બધાને ભગવત પ્રાપ્તિ કરાવવા માટે શિવજી પોતે ગુણોની અંદર આવતા નથી, ગુણાતીત છે. અને ત્રીજું ગુણાધીશ, ગુણોના સ્વામી પરમાત્મા. દેવી યસા ગુણમયી મમ માયા દુરત્ય. બરાબર. એ માયા છે મારી છે. બરાબર છે. એટલે આ રીતના સમજો, સરળ છે માતાજી. બરાબર. બાકી એમાં એ આત્મ સાક્ષાત્કાર વાળા નહીં આપણે ફિટ કરીએ. હાજી બોલો. હા ના બસ એ સમજવું તો કોશિશ કરતી હતી. મેં કીધું આ રીતે જો થાય તો પૂછી જો, કારણ કે મને હજી થોડોક યાદ રહેતું નથી 3 વ્યાખ્યાઓ. અચ્છા હવે યાદ રાખ્યું કે પરમાત્મા અને ભગવાન યાદ નથી રહેતું પ્રભુજી. શું કહો છો પ્રભુ? એને બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન એ 3 તબક્કા યાદ નથી રહેતા. એટલે યાદ નથી રહેતા એમ કહો છો પ્રભુજી? એ યાદ રહે છે વ્યાખ્યા ગુણાધીન, તીત અને ધીસ 3 સરખું મળતું આવે છે ને એટલે યાદ નથી, આગળ પાછળ થઈ જાય છે. રિવિઝન કરો. ગુણાધીન આપણે બધા ગુણાતીત, ભગવાનના પરમ ભક્તો, ગુણાધીશ, ધીશ એટલે સ્વામી કૃષ્ણ. એટલે મેં લખેલી છે વ્યાખ્યા, પણ તમે જયારે પૂછો ને ત્યારે મારે ગોતવી પડે, યાદ કરવી પડે, પછી જવાબ આપી શકું છું. એવું થાય છે. આપણે થોડા સુદ ગોસ્વામીજી સામે બેઠા હતા, સુખદેવજીના મોઢે સાંભળી લીધું બધું ડેટા સ્ટોર. બરાબર ને? પછી સોનકાદી ઋષિ પૂછે અપ ટુ ડેટ એજ નોલેજ આપણે આપીએ. થોડું આપણાથી થાય. મને નથી યાદ રહેતું ઘણું બધું. બરાબર. ચિંતા નહીં કરો. હા હા થેન્ક યુ. અભ્યાસ કોણ છે પ્રભુજી? હા શું કહો છો? અભ્યાસ ને તું કોણ થાય? હા બાપુ કહે છે. હા ગાયત્રી માતાજી બોલો. મારો એક પ્રશ્ન હતો કે તમે જેમ કે આપણા પગ નીચે કે કઈ કીડીને જે આવી જાય એનું મૃત્યુ થાય તેનો ફરી જન્મ લેવો પડે. બરોબર. ઘણી વાર કોઈ વ્યક્તિ કોઈ ડિપ્રેશનમાં આવી અને સુસાઇડ કરતો હોય છે, તો એનો પણ ફરી જન્મ એને લેવો પડે એમ? એ તો અધમથી અધમ યોની પ્રાપ્ત થાય માતાજી. આત્મહત્યા છે સૌથી મોટું પાપ છે. મનુષ્યોને પ્રાપ્ત થવાના ચાન્સ બહુ જ ઘટી જાય પછી. પ્રભુજી ભૂત યોનીમાં જાય ને? હા સૌથી અઘરું છે. આત્મહત્યાનું જે પાપ છે ને એ બહુ જ અઘરું છે માતાજી. ના એ તો પાપ કરાય જ નહીં, પણ એમ કે કોઈનું થાય તો એમ જે કરે થાય તો અધમથી અધમ યોની પ્રાપ્ત થાય. સ્વાભાવિક છે ને. મનુષ્ય શરીર મળેલું તું અથાતો બ્રહ્મ જિજ્ઞાસા માટે તમે ભોગોમાં પડી ગયા અને ભોગોના કારણે તમે સુસાઇડ કરો છો. નેચરલ ડેથ છે જ ને. આત્મહત્યા એ નેચરલ ડેથમાં નથી આવતું. અધમથી અધમ યોની પ્રાપ્ત થાય છે. અવાજ નથી આવતો બરોબર. મારો અવાજ બરાબર નથી આવતો? બરાબર આવે છે પ્રભુજી, બરાબર છે, એકદમ ક્લીન છે. નેટ એકદમ સ્ટ્રોંગ છે આજ તો. બહુ વાંધો નથી આજના ક્લાસમાં. તો ક્યારેક બને છે. ઓકે તો
ક્વેશ્ચન આન્સર સેશન અહીંયા આપણે સમાપ્ત કરીએ. તમને બધાને ફરીથી આજનો જે મહાશિવરાત્રી પાવન પર્વની શુભેચ્છાઓ. અર્પિતાજી કઈ પ્રશ્ન છે? હા, હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી એમાં એવું છે કે આ સંસ્કૃતનો ઉદ્ભવ ખરેખર થયો ક્યાંથી? સંસ્કૃતનો ઉદ્ભવ ક્યાંથી થયો એ તો મને ડેટ ને તો મને નથી ખબર. કોઈને કઈ ખબર છે? સરસ પ્રશ્ન છે હો, સરસ પ્રશ્ન છે. સારો પ્રશ્ન, જવાબ આપો. એટલે મને સરે છે ને હમણાં ખબર, એટલે પ્રશ્ન મને ખબર નથી જવાબ, પણ પ્રશ્ન સારો વિચાર આવ્યો છે એમ કહું છું. આવો વિચાર મને નહીં આવ્યો. એટલે અમને સરે કીધું હતું હમણાં જ અમારે ચાલુ થયું છે ને ફર્સ્ટ યર. હા, સંસ્કૃતનો એમ આવે છે કે ભણવામાં આવે છે? એટલે અમારે હમણાં જ ફર્સ્ટ યર ચાલુ થયું ને. આયુર્વેદ શાસ્ત્રમાં આવે છે એવું કે ભણવામાં કે આ ઓરિજિન છે સંસ્કૃતનું કે એવું કઈ? હોવું ના જોઈએ, કારણ કે એ દિવ્ય છે, ભગવાનની ભાષા છે, દિવ્ય છે. ભગવાનની જ ભાષા કહેવાય ને, ભગવાનના મુખથી જ આવી છે સંસ્કૃત ભાષા. એટલે ભગવાન સાથે જ હોય, એટલે એવું કઈ નહીં તમને ડેટ ના પ્રાપ્ત થાય કે ના ભગવાન પેલા હિન્દી બોલતા હતા ને પછી આ સમયે સંસ્કૃતનું ચાલુ થયું ને ભગવાને પછી કોર્સ કર્યો સંસ્કૃત ભાષાનો પછી સંસ્કૃત બોલવા માંડ્યા, એવું તો કઈ છે ને. આપણા બધા શાસ્ત્રો છે સંસ્કૃતમાં છે, વેદો ઇવન સંસ્કૃતમાં છે ને. બધી ભાષાનો ઉદ્ભવ બી સંસ્કૃતમાંથી. એટલે એવું તો ડેટ નહીં મળે ને અર્પિતાજી. છતાં તમે કઈ જાણો તો જરૂરથી મને આવતીકાલે. એટલે સરે અમને એમ કીધું હતું કે ઋગ્વેદ માંથી થયું છે સંસ્કૃતનો ખરેખર. દેવ લેંગ્વેજ છે એટલે આ ઈશ્વરે જ રચી છે આપણા માટે. આપણે એવું માની શકીએ ઋગ્વેદ માંથી સંસ્કૃત ઉદ્ભવ થાય તો ઋગ્વેદ પોતે સંસ્કૃતમાં છે ને પાછું માત્ર. હા, બરાબર. કોઈ ભાષાની ઉત્પત્તિ આપણે એમ કે અંગ્રેજીની ઉત્પત્તિ ક્યાંથી થઈ તો આપણે કે સંસ્કૃતમાંથી થઈ છે. સંસ્કૃત પેલા હતી એટલે અંગ્રેજી આવી. તો આપણે એમ કે સંસ્કૃતની ઉત્પત્તિ ઋગ્વેદમાંથી થઈ તો ઋગ્વેદ કોઈ બીજી ભાષામાં હોવું જોઈએ ને, મતલબ એવો થયો. એટલે એવું બની શકે સંસ્કૃતમાં પાછા પ્રકાર છે, એવું નથી. બરાબર. જે વૈદિક જે સંસ્કૃત છે જુદું છે, બરાબર, એમાં નો ડાઉટ કે જે ખરેખર વેદો જે ભાષામાં લખાયેલા છે એ સંસ્કૃતનું સ્ટાન્ડર્ડ બહુ હાઈ લેવલનું છે. અને તમે અને આપણે જે આયુર્વેદમાં જે ભણતા હોય ને સંસ્કૃત, બરાબર, એ સંસ્કૃત આખું જુદું છે, એની જે કહેવાય સ્ટાન્ડર્ડ નીચું છે. એટલે એવી રીતના કદાચ તમારા સર કહેતા હશે સંસ્કૃત ઋગ્વેદ આવે તો કદાચ એ રીતના સાચું પણ હોઈ શકે. બરાબર છે, આ રીતના સમજી શકાય. અને પ્રભુજી તમારે ગુજરાતી મીડિયમ હતું કે ઇંગ્લિશ મીડિયમ? ગુજરાતી મીડિયમ. તો પછી આગળ યુજી મારું ઇંગ્લિશમાં થયું, યુજી પીજી બે ઇંગ્લિશમાં થયું. હા હા, કારણ કે એમાં લેંગ્વેજ સિલેક્શન નો ઓપ્શન ત્યારે હતો, એટલે ત્યારે તો ઇંગ્લિશ સિલેક્શન. અચ્છા. અત્યારે અમારી શરૂઆત છે ને તો થોડુંક ઇંગ્લિશમાં 70% સમજાય, 30% નથી સમજાતું. બધું સમજાઈ જશે, અભ્યાસ એને તો કોણ ત્યાં એ સેમ જ લાગુ પડશે. વાંચો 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 વાંચો. ઓકે, થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુજી, કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો મારો. થઈ ગયો. ઓકે માતા, થેન્ક યુ. તો મહાશિવરાત્રીની તમને બધાને શુભેચ્છાઓ. ખૂબ જ આજે ભગવાનનું નામ લો, હરે કૃષ્ણ મહામંત્ર, કારણ કે શિવજીને જે પ્રિય છે એ કરવાનું છે. આપણે જોયું ને આશેશ્વર મહાદેવ ભગવાનના સતત દર્શન કરે છે. કોણ? આશેશ્વર મહાદેવ. પછી શિવજી શું કરે છે તો કે ભગવાનની શ્રીમદ ભાગવતમનું પઠન કરીને બીજાને સંભળાવે. ક્યાં આપને ખબર પડે? ચિત્રકેતુ મહારાજને પ્રસંગ ઉપરથી. ચિત્રકેતુ મહારાજ ઉડીને આવે છે, ઉપર જતા હોય તો માતા પાર્વતી શિવજી ભાગવતમ લેતા હોય છે. પછી કામેશ્વર મહાદેવ, શિવજી છે રાધા તત્વો વિશે માતા પાર્વતીને સમજાવે છે, કામેશ્વર મહાદેવ છે. પછી શિવજીને ભગવાનના નામના જપમાં ખૂબ જ રુચિ છે, કયું? ચકલેશ્વર મહાદેવ. બરાબર છે, આ બધા અત્યારે પણ છે. પછી શિવજીને ભગવાનની લીલાઓ સાંભળવી છે, લીલામાં પ્રવેશ કરવો છે, કયું? ગોપેશ્વર મહાદેવ. બરાબર. અને શિવજી છે એ ઈચ્છે છે કે આપણે વૈષ્ણવ બની, કયું? નરસિંહ મહેતા. આ બધા એક્ઝામ્પલ છે. શિવજી છે શ્રવણ કરે છે, કીર્તન કરે છે, લીલા પ્રચાર કરી રહ્યા છે. તો આપણે પણ એના ચરણ કમળને અનુગમન થઈ અને ભગવાન શ્રી કૃષ્ણ તરફ ગતિ કરવા માટે આપણા આદિ ગુરુ શિવજીને દંડવત પ્રણામ કરી અને કેવું જોઈએ કે ભાઈ મને પણ ભક્તિ આપો. જેવી રીતના તમે કૈલાસ પર્વત ઉપર બેઠા છો અને અવિરતપણે ભગવાનના નામમાં લીન છો ને, પ્રભુ શ્રી રામ, પ્રભુ કૃષ્ણ, બરાબર, મને એમાંથી થોડુંક આપો. તો શિવજીને એમ થાય કે ના ખરેખર કોઈક આવ્યો છે આજે ખરેખર કોઈક મને મળવાય. બાકી તો બધા ભસ્માસુર જેવા જ છે, બધા મળવા જાય છે,
માગવા 16 સોમવાર કરીશ ને સારો પતિ મળે. આ બધું કાંઈ એમાં કોઈ પ્રેમ નથી. શિવજી સાથે કોઈ પ્રેમ નથી. આપણે લગ્ન કરીએ છીએ, લગ્ન મંડપ આપણે હોય, ગણેશજીની સ્થાપના કરીએ, ગણેશજી પ્રત્યે કઈ પ્રેમ છે? ના, એ તો વિઘ્ન હર્તા છે. એટલે આ 10-15 લાખનું આંધણ મૂક્યું છે અને એ બધું સહી સલામત પતી જાય એટલે તમે આવો ને રક્ષા કરો. સેમ વસ્તુ છે. કાંઈ શિવજી પ્રત્યે એવો પ્રેમ નથી. શિવજી પ્રત્યે જો પ્રેમ હોય તો શિવજી પાસે એ માગો કે જે શિવજી જેને પ્રેમ કરે છે. ઓકે, તો કન્ક્લુડ કરું. કોઈને કઈ કેવું નથી ને? ભાવના માતાજી કઈક બોલતા હતા. કહું છું નકરો સ્વાર્થ થઈ જાય છે એટલે સોચીએ છે એન્ડ શું છે તો છેલ્લે ભગવદ ગીતા ખોલીએ જ ને, કોઈ બી પેજ ખોલો એમાં આપણો આન્સર આવે છે. એટલે ઈ એક આનંદ નહીં સમજો ત્યાં સુધી ખબર જ નહીં પડે કે પૂજા શું છે, ભક્તિ શું છે, મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે, ખબર જ નથી. બાકી જો બીજા બધા શાસ્ત્રો વાંચી લો તોય નથી સમજાતું. એટલે ભગવદ ગીતા છે સાર છે અને પછી શ્રીમદ ભાગવતમ પાકેલું ફળ છે. આ બે વાંચી લો, ભગવદ ધામની ગેરંટી આપે છે. વેદવ્યાસજી પોતે, ભગવાન પોતે કહી રહ્યા છે. ઓકે, તો ખૂબ ખૂબ આભાર જિજ્ઞેશ દરબારજી, અમરીશજી, નયા માતાજી અને અલ્પા વિક્રમ ગોર માતાજી, આરતીજી, બાપુશ્રી અમરસિંહજી, બેલા માતાજી, ભાવના પટેલજી, ચિરાગ પાઠકજી, દર્શના ભટ્ટજી, દીપા વ્યાસજી, દીપ્તિ પંડ્યાજી, સોની દૃશ્યાજી, ગાયત્રી મેવાડાજી, ગીતા સથવરાજી, હીર પટેલજી, હિરલ પાઠકજી, ક્રિશવજી, લલિત કુમાર વેદ પ્રભુ, મીનાબેન રાવલ, મેહુલ પટેલજી, નમ્રતાજી, નીતુજી, પાયલજી, સોલંકી અર્પિતાજી, સુરેખા પટેલજી, બધાનો ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.